नमस्कार दर्शक मित्रों, अपना लोकप्रिय कार्यक्रम आमंत्रण में आपनु स्वागत छे। हूँ सुदान गढ़वी। कोरोना की महामारी में मास्क नो धन, मेड़ावड़ा योजो तो धन, सोशियल डिस्टन्सिंग ना ना रखो तो धन, आखिर आ धन मात्र सामान्य जनता माटे छे। लोकतेज नेताओं ने सोशियल डिस्टन्स मेड़ावड़ा मास्क ना पहेरवाना दंड ना थाय। सामान्य दिवसों में रस्ताओ पर तमे मास्क वगर निकलो तो 1000 जेटलो दंड फटकारवामां आवे छे, 1000 रूपया। शाकभाजी नी लाड़ी वाला रोजी रोटी माटे शाकभाजी वेचे तो तेमने कारण वगरना दंड फटकाराय छे। आखरे आ दंड नी रकम वसूलात शुं मात्र सामान्य जनता पासेथी ज छे? शुं सामान्य जनता माटे ज नियमो छे? शुं लोकनेताओ माटे नियमो लागू नथी पड़ता? नेताओ रेलीओ योजे तो तेमना माटे कोई नियम नहीं अने पोलीस बंदोबस्त मळे। नेताओं सोशियल डिस्टन्सिंग ना राखे धजागरा उड़ावे तो पोलीस एनी रखेवाड़ी करे, ने जनताए तमाम नियमों पालन करवानु रहे। कायदाओ तो बधा माटे समान छे। आ सहितना सवाल पर छे आजनु महामंथन मारी साथ। मित्रों, वीटीवी ने सामने गोठवाई गया मने पूरो विश्वास है तमने अथवा तो तमारा संबंधियों ने आ कोरोना काल में आपने लगन में चांदलो नो तो नहीं करियो है, पण मास्क नो चांदलो तमने ने तमारा संबंधियों ने करावड़ाव्यो हशे, मने खबर छे। अने एटले ज आजे फरीथी ए मुद्दा ने लईने आजे महामंथन कर मने विचार आव्यो के नियमो मात्र आम जनता माटे, एक तो रोजगारी छे नहीं, धंधा रोजगार पड़ी भांग्या छे। अमदावाद मा आ मोटा साहेबो जेने कहीए छीए पोते गाड़ियों में फरे छे, चारनी लारीओ बंद करावा निकळ्या। सेनी आनी लारीओ? तमारामां ताकात होय तो नेताओंनी रेलीओ बंद कराओ, त्यां तो तमे बंदोबस्त आपो छो। गुजरात ने हिंदुस्तान नो एम कहू छू, नागरिक एक एक नागरिक जाणवा मांगे छे कि तमे करवा शुं मथो छो। मारो खेडूत भाई बाइक लईने निकळे, कोई दवा लेवा जाए, कोई शहर में जाए गामडे थी, एटले पोलीस आम आम ताकीन बैठी हो। અને જેમ મોટો મુર્ગો મળ્યો હોય એવી રીતે ધોડ મારે અને પકડી લે, ચાવી કાઢી લે, આવો લાવો જરૂર તો સાહેબ માસ્ક પહેરેલું છે તો હેલ્મેટ નથી સાહેબ, હેલ્મેટ છે કાગડિયા નથી, એલો પટો નથી। પછી છેલ્લે કોકને ફોન લગાડે, નહીં ફોન નહીં, વાત નહીં, વાત નહીં, અને પાછો પોતે માસ્ક પહેરેલો ન હોય, પોતે મહારાજા ધીરાજ એમને એમ ઉભા હોય અને પૂછે, ભાઈ કાયદો, અરે તમે મને પૂછો છો, હું પોલીસ વાળો છું, પીઆઈ છો મિસ્ટર, આ નાખો 188, ચાલો જેલમાં નાખો, લોકઅપમાં, તમારા ઘરની ધોરાજી છે। આ હિન્દુસ્તાન ગુલામ છે અંગ્રેજોનું કે તમારા જેવા નેતા અને અધિકારીઓનું ગુલામ છે? કોને રમાવો છો તમે? આ પીડા आम जनता नी छे, आ गुजरात नी जनता नी पीड़ा छे। अने 1000 रुपया होय नी, नहीं गोठवो करो, अरे मांड करीने 200 रुपया लई अने पेट्रोल भरावाना नो, डीजल भरावाना, 1000 रुपया मास्क नो दंड जिंदगी भर भूलाय खरो? भूलाय? मास्क पहेरवुं जरूरी छे मित्रों, हूं पण मानू छू के मास्क पहेरवू जोईए, हूं पण गाड़ी में निकळू छू मास्क पहेरी निकळू छू, जरूरी छे। पण मारी आम जनता ना खिस्सा ज तपास करो एटले पोलीस ने टार्गेट आपो, तमारा आटला मुर्गा हलाल करवाना छे, તાત્કાલિક ધોરણે તમારા મુર્ગાઓ હલાલ કરી અને એ મુર્ગાઓની મટન અહીંયા પહોંચાડી, આનો અર્થ એ જ થયો ને દેશી ભાષા।
गुजरात ने हिंदुस्तान की जनता मुर्गा है। अमे तमने चूंटीने एटला माटे बेसाड्या छे कि तमे लीला लेर करो अने अमारे भोगवन। नेताओनी रेलीओ काढो तो ए रेलीओ में बंदोबस्त कोण आपे छे? पोलीसवाळा पोते जाते आपे छे। मास्कना दंड वसूलवानी जेनी जवाबदारी छे कायदो तो एने लागू पड़े छे। भारतना बंधारणमां कंई जुदू होय तो मने समजावजो, तो मने कदाच खबर नहीं होय, हूँ अभण छू। सवाल ई छे, हजार रुपया मास्क नो दंड, एएमसी वाला नेताओनी जे रेलीओ कोई रोकी नहीं, पुलिस वाला अमदावाद में चानी लारीओ बंद कराई, भीड़ थाय भीड़ थाय। ओह तो अत्यार सुधी आ बधे रेलीओ करता तमे सभाओ करता तो एमां तमने भीड़ नहोती देखाती। एक बात ध्यान राखजो, कान खोलीने सांभळी लेजो अधिकारीओ, गुजरातनी जनताने एक पण दर्द आप्युं छे ने तो तमारी खेर नथी समजी। तमे एम मानता हो कि अमे नियमों पालन करावीए छीए, तो केटला नियमों पालन राजा हरिश्चंद्र छो नी अमने बधी खबर, बधानी कुंडड़ीओ काढीशु। राजा हरिश्चंद्र ना दीकरा छो अमने खबर छे केटला फार्म हाउस कोने छे ने बधी डिटेल निकळशे। अने तमारे आईएस आईपीएस पकड़ी लेजो, जाओ एने आईएस आईपीएस ने दंड कर्यो छे कोई मास्क वर निकले जे अमने क्यारे क्यारे, अने नियमो अमने देखाड़ो छो तमे। एटले एक वात आजे ए करवी छे कि आपणे आजाद भारत में रही छे, कोई एवो मर्दनो नेता नथी एम कही दे कि मारी आम जनता माटे नहीं भाई, कायदो पेला लागू पड़शे ने तो मंत्री थी चालू थशे, हूँ पेलो गुनेगार बनीश, चीफ सेक्रेटरी एम कहेवू जोईए कि हूँ पेला हूँ कायदानुं पालन करीश पछी करावीश, अने बधी रीते हा मलाई पण पछी तारवानी नहीं, राजा हरिश्चंद्र ज रहेवू पड़े तो ज तमे बीजाने कही शको। मैं गईकाले महामंथन कर्युं भाई तपास करो एपीएमसी में आ ते बधुं, कोई जिला रजिस्ट्रारे पहुंचे नहीं। आ ईसुदान भाई चीसू पड़े, हवे ई तो पाड़े भाई, एक ध्यान राख, आ लाखों जनता जोई रही, तमे काढ़ी मूकशो ने एमने तमने बधाने काढ़ी मूकशो। आ गुजरातनी जनता समजाणी थकी नागरिक बनी रही छे, भाजप कोंग्रेसना कार्यकर्ताओ नथी रह्या, समजो वी टीवी ना दर्शको नागरिक बनी गया छे। हिंदुस्ताननो पहेलो मारो देश पछी भारतीयो, हवे એ સૂત્ર રાખજો સાહેબ, તમારે આગળ વધવું હશે। મને ખબર છે આજે મને બહુ ચિંતા થઈ બે દિવસ, ભારદ્વાજ સાહેબ સાંસદશ્રી કેટલી હાલત ખરાબ, આ રેલીઓ કરવાની બિચારાને જવું પડે, જરૂર હતી? કેટલાય લોકો મારા મિત્રો કોરોના પોઝિટિવ છે, જોકે કામ કરો तो काले मने कोरोना पॉजिटिव था, मने वांधो नहीं, आ तो मजबूरी छे मारी काम करवी, हमणा बीमार पड़ियो तो कोरोना नहीं थयो, हवे थशे 15 दिवस पछी, एनी बीक न होय थाय, पण हाथे करी अने तमे पालन न करो ने बीजाने केवड़ावाजो ने पछी कहो के निकळे तो दंड करजो दंड। हमणा गामडाओमां वच्चे जन्माष्टमी में जारे फरी रह्यो तो तारे एक भाई भाजपना कार्यकर्ता था, एमणे हाथ जोड़ीने सांसदने फोन कर्यो, જુદાન ભાઈ મેં સાંસદોને ફોન કર્યા કે મારી પાસેથી 1000 રૂપિયા લે છે, અને પોલીસ પાછી માને નહીં કે મને ટાર્ગેટ આપેલું છે। આ સમયમાં કોરોના સમયમાં હું એમ કહું છું કદાચ તમારા ટાર્ગેટ પૂરા ન થાય, એની બદદુઆ તો જુઓ તમે કેટલી બદદુઆ લાગશે, અને એવા જ તમે જો પ્રેમી હો તો ભરો ને એના દર, તમારા કાર્યકર્તાઓ ભરો, કાર્યકર્તાઓને વિનંતી કરું છું ભાજપ કોંગ્રેસના એકે ભરવા નહીં આવ્યો, તમને ડુબાડશે, તમે હોસ્પિટલમાં જાશો ને ફોન નહીં કરે સુધા, આ એટલા શરારતી આ નેતાઓ હોય છે। મહેરબાની કરીને નાગરિક બનજો, આપણી ફરજ આપણે અદા કરવાની છે, અને આજે શરૂઆત કરું મહાનુભાવ સાથે, એ પહેલા જીજી હોસ્પિટલમાં એમજે સોલંકી આઉટસોર્સિંગ એજન્સી શોષણના મામલે નર્સિંગ સ્ટાફ હડતાળ ઉપર છે, આ કોરોના વોરિયર હેલિકોપ્ટરથી સન્માન થતા તો ખબર હતી, આજે મારા જામનગરમાં નર્સિંગ સ્ટાફનું પગાર પૂરું નથી થતું, અને આ કોઈ કોરોના વોરિયર્સ વાળાને કોઈ પીડા નથી થતી, કરો ને કોરોના વોરિયર્સ જાઓ, ચિસ્સો પાડી પાડીને આઉટસોર્સિંગ મામલે હું કહું છું, હજી પણ કહું છું
के मारू सपनू छे आउटसोर्सिंग एजेंसीओना कर्मचारीओ नो पगार सीधो सरकार खाता में जमा करे एजेंसीओना खाता में नहीं अने एक करावीन रहीशुं। तमारे जेटला पण एम एम मानता नहीं कि हमने बीमार पड़ी गयो ने बे चार दिवस ना कर्यु महामंथन, हजी थासे महामंथन, एक नहीं पचास करवा पड़से तो करीश। आ एजेंसीओना लखी राखजो तमारी मिलकतो सुधी पहोंची जशे, तमने आ करावड़ावीन रहीश। अने नेताओ जी पण एने मदद करशे ने नाम साथे चलावे कि आ नेताना कारणे आ फूलो फाल्यो छे। एटले मेहरबानी करी नेताने कहू छू कि अधिकारीओने मानता नहीं अने पगारनो कही दो। अने आ जीजी हॉस्पिटल में आती काल सुधी ए पगार सोलंकी ने मिस्टर ने कही दो कि एना खाता में जमा थी जवा दे। एनी पीड़ा ही मारी पीड़ा है, गुजरात की एक एक जनता की पीड़ा ही टीवी नी निशुदान भाई समझी लेजो तमे। एटले मेहरबानी करी कि भाजपा कार्यकर्ता तो एनी पीड़ा मारी है, कांग्रेस कार्यकर्ता की मारी है, बीजा पार्टीओ कार्यकर्ताओं की मारी है। एटले तमे खोटा जस लईने तमे बहु चूंटणीओ में उपयोग करो छो, करी लेजो। हवे जोई आ बधु अमे याद रखवाना छीए। तमाम मुद्दा पर पांच महानुभाव जोड़ाया छे। भानुभाई मेहता भाजपना नेता छे, मनोजभाई पटेल कांग्रेसना नेता छे, धीमंतभाई पुरेत संपादक छे न्यूज व्यूज, मिताली वसावड़ा तबीब छे, अतुलभाई गामेची सामाजिक कार्यकर छे। पांचे पांच महानुभावोनो खूब खूब स्वागत छे। शुरुआत समझवानी कोशिश मितालीबेन आपनाथी मारे करवी छे के चानी किटलीओ बंद करे छे अने बाकी बधु चालू राखे, जी मारो गरीब छे नी पहोंच नथी। एक नरेंद्र भाई मोदी छे, आपणी लोकशाही नी मजा जुओ साहेब, के हिंदुस्तान नो प्रधानमंत्री एक चाय वालो बनी सके छे, अने एक चाय वाला ने अहींया चलावा नथी देवामां आवती चाय नी किटली। आ नरेंद्र भाई ने खबर पड़े तो, पण हवे ई तो बिचारा दूर वया गया। एमनी पाछी एमनी वर्षगांठ नी पूर्व संध्या, अने पूर्व संध्या वर्षगांठ नी पूर्व संध्या प्रधानमंत्री ना वसो, अने जी चाय वालो जेने पोते आखा हिंदुस्तान में गर्व कीधु के भारत की लोकशाही की मजा है कि हूँ चाय वालो थी चाय वेचत तो रेलवे स्टेशन पर अने मैं प्रधानमंत्री बनो अ चाय वाला बंद कर फाइव स्टार होटल वाह। क्या ते न्याय लाया छो? एटले प्रधानमंत्री ने खबर पड़े तो अफसोस के मैंने तो ई चिंता है। अधिकारी ने खबर नहीं, एक नजर पड़ी ने तो तमारी फूक मारशे तो मेघालय में बदली करी नाखशे। हा नरेंद्र भाई बाबते बहु क्लियर छे, चाय वालों हैरान न थवू जोईए। सवाल ई छे गरीबों शुं काम अने दंड लेवामां आवे, मास्क नो दंड लेवामां, मितालीबेन कई रीते प्रजा परेशान छे? હવે સૌથી પહેલા તો મને જે લાગે છે કે જે આ કોવિડ વાયરસ છે આખા દુનિયામાં આ પેન્ડેમિક છે એટલે દરેક દેશની અંદર આ તકલીફ છે અને દરેક સરકાર આના માટે નિયમો બનાવી રહી છે। અનફોર્ચ્યુનેટલી અહીંયાના જે નિયમો અત્યારના જે હાલના નિયમો છે જે હું જોઈ રહી છું એ એવી રીતના નિયમ છે કે એનું કોઈ સાયન્ટિફિક આધાર હોય એવું બહુ લાગતું નથી। સૌથી ઇમ્પોર્ટન્ટ અગર આપણે માસ્કની વાત કરીએ તો WHOના જે ડિરેક્ટર જનરલ છે ડોક્ટર ટેડ્રોસ, એમના જે ડાયરેક્શન્સ છે એના પ્રમાણે એમને ચોખ્ખાઈ યુ નો વેરી ક્લિયરલી એવું કીધું છે કે માસ્ક છે, હેન્ડ હાઇજીન છે, સોશિયલ ડિસ્ટન્સિંગ છે અને આ બધા જે નિયમો છે એ બધા જ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે। તો આપણે ત્યાં સોશિયલ ડિસ્ટન્સિંગને લઈને હું નથી જોતી કે કોઈ એના માટે કોઈ ફાઇન્સ આપતું હોય કે કોઈ રીતની એના માટે રૂલ્સ બન્યા હોય, સેનિટાઇઝર્સનો વપરાશ, હેન્ડ હાઇજીન, એના માટે ઘણીવાર પહેલા પણ આપણે ડિસ્કશન્સ કર્યા છે, મહામંથન પણ આઈ થિંક થયું છે જેમાં આપણે સજેશન્સ બી આપ્યા હતા કે તમે સેનિટાઇઝરની પરબો મૂકી દો, સેલ્ફ માસ્ક નીકળે એવા ડિસ્પેન્સર્સ મૂકી દો, એવી કોઈ વસ્તુ થઈ નથી। હ્યુજ અમાઉન્ટ્સ અને હ્યુજ ફંડ્સ છે સરકાર પાસે કોવિડ માટે એસ્પેશિયલી, પણ એવી કોઈ વસ્તુઓ થતી નથી જેનાથી કોમન મેનને નિયમો પાળવામાં મદદરૂપ થાય। હવે આપણે માસ્કને એકલાને લઈ લઈએ તો માસ્ક પહેરવું જે એસિમ્પ્ટોમેટિક લોકો છે કાં તો જેની અંદર સિમ્પટમ્સ છે અને એ યુ નો સોસાયટીમાં ફરી રહ્યા છે એમના માટે નવા નિયમ પ્રમાણે WHOએ માસ્ક કમ્પલસરી કર્યા છે, પણ ક્યાં એ માસ્ક પબ્લિક પ્લેસીસમાં કમ્પલસરી છે, તમે પબ્લિક ટ્રાન્સપોર્ટ વાપરતા હોવ તો આ માસ્ક કમ્પલસરી છે, અને તમે કોઈ પણ ઓફિસમાં હોવ કાં તો તમે એવી કોઈ એન્ક્લોઝ જગ્યામાં હોવ, સપોઝ મોલ્સમાં હોવ કે થિયેટર્સ કદાચ ચાલુ થશે ત્યાં હોવ, જિમ્નેશિયમ્સમાં હોવ, એવી જગ્યાઓએ આ પહેરવું અગત્યનું છે, ઇમ્પોર્ટન્ટ છે અને એ રૂલ છે। પણ આપણે ત્યાં પ્રાઇવેટ ગાડીમાં પણ લોકો જતા હોય છે એમના માટે માસ્ક ન પહેર્યો હોય તો ફાઇન્સ છે, એકલું વ્યક્તિ ગાડીમાં જતું હોય તો પણ એના માટે ફાઇન્સ છે। હવે આનું હું લોજિક શોધવા જઉં તો મને કોઈ લોજિક મળતું નથી। જે ચાર વ્યક્તિઓ ઘરમાં એક સાથે રહે છે, એક પલંગ પર કાં તો એક રૂમમાં સૂવે છે, એક થાળી કે એક ટેબલ પર સાથે બેસીને જમે છે,
એજ માણસો ત્યારે માસ્ક પહેર્યા વગર આ બધી ગતિવિધિઓ કરે છે, પણ જ્યારે એ ચાર માણસો ગાડીમાં એમના ઘરથી નીકળીને આંટો મારીને કાં તો કંઈક એક બે વસ્તુ લઈને પાછા આવે છે, તો આ રૂલ પ્રમાણે ગાડીમાં બેસે એટલે સંક્રમણ એકબીજાને એ લોકો આપી દે છે, પણ ઘરે એ જ વ્યક્તિઓ માસ્ક વગર બેઠા હોય તો એમાં કોઈ જ વાંધો નથી. કેટલા બધા તમે રસ્તાની ગલીઓમાં જોશો તો છોકરાઓ આજે પણ, કારણ કે જવાની કોઈ બીજી જગ્યાઓ નથી, બાઇક પાર્ક કરીને ચાર છોકરાઓ બેઠા હશે કે યુ નો મહિલાઓ બેઠી હશે, વાતો કરતી હશે, માસ્ક નથી હોતા. તો એ જગ્યાએ માસ્ક પહેરવો જરૂરી છે, એ જગ્યાઓમાં સોશિયલ ડિસ્ટન્સિંગ જરૂરી છે, પણ આવી રીતે આવા નિયમો જ્યારે બ્લેન્કેટ રીતે પાસ થાય છે જેના લીધે તમે ગાડીઓને રોકી રોકીને ચેકપોસ્ટ બનાવો છો અને લોકોને કેટલી બધી અડચણ અનુભવાય એવી ગતિવિધિઓ કરો છો, આજે કોરોના વાયરસના માટે થઈને આપણે સંવેદનશીલ થવાનું છે એકબીજા માટે. બિલકુલ. હવે એ વસ્તુમાં તમે કોઈ માણસ એમના કોઈ સ્વજનને મળવા જતું હોય હોસ્પિટલમાં, કોઈ બીમાર હોય ને એને હોસ્પિટલાઇઝ કરવા જતું હોય, કાં તો કોઈની નોકરી માટે કોઈ શોધવા જતું હોય, આવી બધી તકલીફોમાં ને આવી બધી વ્યથાઓમાં જ્યારે વ્યક્તિ ગુજરે છે ત્યારે તમે તમારા ટાર્ગેટ્સ પૂર્ણ કરવા માટે અને માસ્ક ને સેનિટાઈઝર ને આ બધી વસ્તુઓ લઈને બેસો છો, માસ્ક માટે દંડ લો છો, એના કરતા આ જે ડ્યુટી છે એ આઈ થિંક પોલીસ આ ડ્યુટી કરવા માટે સક્ષમ નથી, કારણ કે એ લોકોને ક્રિમિનલ સાથે જ વાત કરતા ફાવે છે. નોર્મલ જે સિટીઝન્સ છે આ કન્ટ્રીના, જે લોકો ટેક્સ પેયર્સ છે અને જેને તમારે સિક્યોર કરવાના છે, એમની સાથે તમને બોલવાની પણ તમીઝ નથી શીખવાડી જ્યારે પોલીસને, ત્યારે એ વ્યક્તિઓએ ડેફિનેટલી સોશિયલ કામોમાં ઇન્વોલ્વ ના થવું જોઈએ. એના માટે વોલન્ટિયર્સ તૈયાર છે કે લોકોને વાત કરવા માટે, સમજાવવા માટે, લોકોની અંદર સમજણ લાવવા માટે છે. આજે તમે પોલીસ થઈને માસ્ક નથી પહેર્યું એમ કરીને આડી અવળી વાત કરીને, જેમ ઈસુદાન ભાઈએ કીધું કે માસ્ક નથી, ના ભાઈ માસ્ક પહેર્યો છે, તો લાયસન્સ બતાવો. હવે લાયસન્સ અને માસ્ક ને કોરોનાને શું લેવા દેવા, પણ નેક્સ્ટ ક્વેશ્ચન, તમે માસ્ક પહેર્યો હશે ને ગાડી રોકાશે તો લાયસન્સ માંગશે, લાયસન્સ આપશો ને બધા કાગળિયા બરાબર હશે, કદાચ લાયસન્સ પ્લાસ્ટિકની થેલીમાં હશે તો આપણને એવું પણ કહેવામાં આવશે કે પ્લાસ્ટિક બેન છે, દંડ ભરો. બરાબર, એટલે ક્યાં કોરોના અને ક્યાં પ્લાસ્ટિક, પણ દંડ વસૂલીશું. આ એ લોકોનું હેતુ હોય, કોરોના વાયરસ ભલે ફેલાતો પણ અમે અમારા ટાર્ગેટ પૂરા કરીને દંડ વસૂલીએ. એટલે આ ખૂબ જ ખરાબ મેન્ટાલિટીથી આ રૂલ્સ નું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે, ડેફિનેટ એટલી વાત છે. મિત્રો, ઝારખંડમાં 1,00,000 રૂપિયો દંડ છે માસ્ક ન પહેર્યું હોય. હજી સુધી એક દંડ વસૂલાયો એવો દાખલો સાંભળ્યો નથી. અચ્છા, કેરળમાં 10,000 છે, ગુજરાત મહારાષ્ટ્ર જમ્મુ કાશ્મીરમાં 1,000 રૂપિયો છે. હું એટલા માટે કહી રહ્યો છું કે મને જ્યારે ચિંતા એ થાય છે સાહેબ કે 1,000 રૂપિયા એટલે કેમ થાય, સાહેબ 1,000 રૂપિયા કેમ થાય, અને તમે 5 રૂપિયાનો માસ્ક છે પહેરીને ઈશુદાનભાઈ નહીં નીકળ્યા માની લો, તો તમારે માની લો કે ઈશુદાનભાઈની ચિંતા છે અને કરવી જોઈએ, પહેરીને નીકળવું જોઈએ, હું માનું છું. જો મારા બે બહુ જ સમજદાર પૂર્વકના નિવેદનો છે કે માસ્ક પહેરવું જોઈએ, આપણી સુરક્ષા માટે છે. બીજું કે માસ્ક ના પહેર્યું હોય તો દંડ થાય, પણ મારી અપીલ એ છે સરકારને કે દંડની જગ્યાએ તમે માસ્ક આપી દો, 5 માસ્ક આપો, 5 માસ્ક, જેથી કરીને ખિસ્સામાંથી બહાર ન નીકળે. તમારે એવું તો કરવું નથી. આ જે પીડા છે એ પીડા ખૂબ જ અઘરી છે, અને તમે મેળાવડાઓને આપણે રથયાત્રા મનાઈ કરી, ગણેશ વિસર્જન મનાઈ કરી, નવરાત્રી મને, અને મિત્રો એક વાત, કોરોના ખતરનાક છે, ચેતીને ચાલજો, નહીં તો હોસ્પિટલોમાં જગ્યા નહીં હોય ને બીજી વખત હોસ્પિટલમાં માની લો કે જાઓ છો તો બહુ જ તકલીફ પડશે. એટલે આપણી સાવચેતી તમે રાખજો જ મારી, આપણે ગામડાઓમાં ખાસ, કારણ કે હવે ગામડાઓમાં ઘૂસ્યું છે. એટલે ધીમતભાઈ, આ નાના નાના એક હંમેશા આપણે એ કહેવત આમ તો નથી મારે કહેવી, અસંસદીય છે એટલે ગરીબની વાત છે, પણ જ્યાં પણ ગરીબો ત્યાં તો તૂટી પડે બધા ચારે બાજુથી, એને કઈ રીતે ચૂસી લેવો, એને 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 પોતાને એની કોઈ લાગણી તો આવે જ નહીં. એમ તમે વિચાર કરો, માસ્કનો દંડ ઉઘરાવ્યો હોય તમે ચેક કરશો ને તો કોઈ મંત્રીશ્રીનો નેતા નહીં, દીકરો નહીં, કોઈ આઈએસ આઈપીએસ નો દીકરો નહીં, માસ્ક વગેરે ભરતો હશે પણ એને તો ફોન હશે, લો ધીમંતભાઈ વાત કરો, લૂંટાયો હશે તો મને પૂરો છાતી સુધી વિશ્વાસ છે કે મારો ગરીબ હશે જેની પાસે 1,000 રૂપિયા માંડ માંડ કરી નીકળ્યા હશે. આવું બધા ચલાવે તો કોઈમાં કોઈ એવું નહીં હોય કે એને એને લઈને લાગણીથી કોઈ ચાલે.
વેલ ઈશ્વરભાઈ, તમે અઠવાડિયું 10 દિવસ બીમાર રહ્યા એમાં આ લોકોને ફાવતું મળી ગયું. જુઓ, 10 દિવસમાં 10 લાખ કોરોનાના કેસો દેશમાં વધી ગયા છે અને આજે 51 લાખ થશે, 1.25 કરોડ આપણે ક્રોસ કરી ગયા. અને 15 દાડા આમનું આમ ચાલશે તો સપ્ટેમ્બર એન્ડ સુધી આપણે અમેરિકાના 63 લાખ કેસોને ક્રોસ કરીને વિશ્વગુરુ બની જવાના છે. અને આની સામે તમે સરકારની જે સંવેદનાની વાત કરી, આઝાદી પહેલાં આપણા શાસકો અંગ્રેજો હતા, એની પહેલાં મોગલો હતા, એ શાસકો હતો અને આપણે ગરીબ પ્રજા હતી એટલે એ લોકો આપણને લૂંટતા હતા. 1947માં 15 ઓગસ્ટે આપણને એમ હતું કે હવે શાસકો ગયા અને આપણું પોતાનું રાજ આવ્યું. પણ અનફોર્ચ્યુનેટલી 70-75 વર્ષ થયા છતાં પણ આ પોતાના રાજની અહેસાસ કોઈ દિવસ એટલા માટે નથી થતો કે હજી આપણે લૂંટાતા આવ્યા છે. તમે જે ગરીબોની વાત કીધી, ડૉક્ટર મિતાલીજી એમના પોતાના જે અનુભવો વર્ણવ્યા કે પોતાની કારમાં એમના નાના દીકરાને મા સાથે જતા હોય તો બી પોલીસવાળા કઈ રીતે એમને લૂંટે. મને લાગે કે મિતાલીબેન, ઈશુદાનભાઈ, પ્રશ્ન તમારી પાસે જે 1000 રૂપિયા ઉઘરાવે છે એ પોલીસવાળાનો નથી, પ્રશ્ન આ દેશની એ સરકારોનો છે જે હજી પોતાને રાજા રજવાડા માને છે, હજી પોતાની જાતને બ્રિટિશર્સ અને ગુલામ માને છે અને આ ગરીબોને આ દેશની પ્રજા જ માનવા તૈયાર નથી. વેલ, તમે ગરીબીની વાત કરી એટલે ગરીબ માત્ર આ દેશની પ્રજા છે એવું નથી. આજે કોરોનાની પરિસ્થિતિમાં આટલી ભયંકર મંદીમાં કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય એ પણ એટલી ગરીબ થઈ ગઈ છે. એમનું સાદામાં સાદું ઉદાહરણ આપણે જોયું કે પહેલી વખત અનપ્રેસિડેન્ટેડ મનરભાઈ કે કેન્દ્ર સરકારે રાજ્યોને એમનું જીએસટીનો શેર આપવાની ના પાડી. જે જીએસટીની આવક રાજ્યમાંથી કેન્દ્રમાં જાય છે એ આવક કેન્દ્રે એટલું મિસમેનેજમેન્ટ કર્યું છે અર્થતંત્રનું કે એમની પાસે પૈસા નથી વધ્યા અને એ આવક રાજ્યને આપવાની ના પાડે. હવે રાજ્યને તમે પૈસા નહીં આપો, એમણે જ આપેલા ટેક્સના પૈસા, તો કરશે શું? ત્યારે આ પ્રશ્ન આવીને ઊભો રહે છે કે રાજ્ય સરકારે પોતાના મુખ્યમંત્રી હોમ મિનિસ્ટરને વર્ધી આપે, હોમ મિનિસ્ટર એના ડીજીપીને વર્ધી આપે અને ડીજીપી અને ડીસીપીને વર્ધી આપે. મિતાલીબેન, તમે જેમ કીધું એમ કે ભાઈ 8 કરોડ તારે ભેગા કરવાના છે એટલે પોલીસવાળા રોડ ઉપર નીકળી પાડે છે. 1000 રૂપિયા માસ્કના લાવો, 500 રૂપિયા બેલ્ટ નથી પહેર્યો એના લાવો, પીયુસીના લાવો પૈસા. એટલે ભાઈ, તમે ગાડીનું પીયુસી કરો છો, કોઈ દાડો તારા રોડનું પીયુસી તે ચેક કરાયું છે? આટલા ખાડા પડા એનું પીયુસી પહેલાં બતાવે મને, પછી મારી ગાડીનું પીયુસી તું માગ. મારી ગાડી તો પીયુસીની જ છે, તું શેનો મારી પાસે માગે છે? પણ અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં આ પોલીસવાળાને પણ કહેવાની પ્રજામાં તાકાત વધી નથી. તમે જે મેં સરકારની વાત કીધી આર્થિક સ્થિતિની, એક બહુ ઇન્ટરેસ્ટિંગ આજે જ મેં જોયું કે 1947માં જ્યારે એના મુસલમાનો પાકિસ્તાન જતા રહ્યા ત્યારે એમની મિલકતો બધી ખાલી પડી હતી, એ વર્ષો સુધી એમને એમ ખાલી થઈ. ત્યાંના હિન્દુઓ જે અહીંયા આવ્યા અથવા પાકિસ્તાનથી જે મારીને ભગાડ્યા એમને, એમની મિલકતો તો 15મી તારીખે આ થયો અને 16મી તારીખે ત્યાંના લોકોએ કબજે કરી લીધેલી. પણ આપણે ત્યાં મિલકતો હજી સુધી ખાલી પડેલી. 1968માં ઇન્દિરા ગાંધીનું એની ઉપર ધ્યાન ગયું સુદાનભાઈ, એમણે આના માટે એક સ્પેશિયલ એક્ટ બનાવ્યો, એનિમી એસેટ્સ એક્ટ, AAA, અને એ બધી સરકારના કબજામાં મિલકતો લઈ લીધી. 1968માં એની કિંમત 2 લાખ કરોડ રૂપિયા હતી. હવે ગઈકાલે સાંજે નરેન્દ્રભાઈનું એની ઉપર ધ્યાન ગયું છે, કોઈ ઓફિસરે કે કોઈ મંત્રીએ કે એમનું ધ્યાન દોર્યું હશે કે 1968ના 2 લાખ કરોડ એટલે આજના કેટલા કરોડો અબજો રૂપિયા થાય. હવે કેન્દ્ર સરકાર, નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકાર એ મિલકતો વેચીને પૈસા ભેગા કરવાની છે જેને 1947થી હજી સુધી કોઈ સરકારે હાથ નથી અડાડ્યો. 1968માં ઇન્દિરા ગાંધીએ કાયદો બનાવ્યો પણ એને વેચી નથી મારી. એટલે તમે સરકારની પરિસ્થિતિની કલ્પના કરી શકશો કે એમની શું આર્થિક પરિસ્થિતિ છે. એ એનિમીની મિલકતો વેચશે, એ તમારાને મારા ઉપર દંડા મારીને હેલ્મેટના અને પીયુસીના અને માસ્કના પૈસા વસૂલશે, પણ એમનું જે મિસમેનેજમેન્ટ છે એ નહીં સુધારે. બિલકુલ, આ બહુ અગત્યની વાત એટલા માટે કહી રહ્યો છું મિત્રો, આ કે આ પીડા છે ને એ સમજવાની જરૂર છે. સરકાર મહારાષ્ટ્રમાં કોંગ્રેસ ગઠબંધનવાળી છે, ત્યાંય 1000 રૂપિયા છે, ત્યાંય પણ આજે પણ રેલીઓ થાય છે. કોરોના છે એ કોઈને પૂછીને આવતું નથી, આપણે પહેલે વિચારી. જેટલા ભાજપના મિત્રો છે એટલા કોંગ્રેસના મિત્રો છે મારા અંગત, અને જ્યારે પત્રકાર તો ધર્મ પત્રકાર તો છે જ્યારે બજાવું છું ત્યારે, પણ પર્સનલી હું આ લોકોની ખબર પણ પૂછતો એટલા માટે કે આપ અંગત આપણા મિત્રો હોય છે સાહેબ, મનુષ્ય ધર્મી પહેલો છે આપણો, ત્યારે એ પણ ચિંતા થતી હોય ત્યારે ક્યારેક ક્યારેક શું કે ખબર છે, શું કરે અમારી પાર્ટીવાળા નથી સમજતા, અમારી પાર્ટીવાળા આમ કરે છે. તો સમજવાની કોશિશ એ કરવી છે, કોઈનામાં હિંમત છે કે નથી કોઈ કહેનાર? કેમ કોઈ કહેતો નથી કે જ્યાં સુધી આ નહીં થાય તો ચૂંટણીઓ તો આવશે ને જશે, સાહેબ સત્તાઓ તો આવશે ને જશે, તમે ને હું જીવતા રહેશું ને મારો એક એક નાગરિક. તો આ કોરોનાની લડાઈ ઈ છે. હવે એક તો રૂપિયા નથી ભેગા કરવાના, અને બીજી બાજુ તમારે
तो कि नेता हो जलसा मरवाना अतुल भाई आ क्या नो न्याय छे ईशुदान जी आपनो पत्रकारों ने अमे सलाम मारीए छे रोज रोज सारा सारा मुद्दा लाओ छो जनता ना मुद्दा लाओ छो अने आ जनता ने हवे जगाड़ी खूब ज जरूरी थई गई छे हवे जोई शकीए के जे आजनो मुद्दो छे जे मास्क पहेरवानो मुद्दो छे दंडनो मुद्दो छे माननीय पाटिल साहेब जे प्रमुख शुं बन्या अने जे रेलीओ निकळीने जे भीड़ जोई आपणे अने सोशियल मीडिया ने अपना माध्यमों द्वारा जे बहार आव्युं के सोशियल डिस्टन्स जळवातुं नथी मास्क लोकोए पहेर्या नथी बीजी बाजु जोवा जोईए तो कांग्रेस द्वारा पण वडोदरा शहर में हार्दिक पटेल आया त्यारे पण आटली ज भीड़ हती आनाथी पण वधु भीड़ हती टोड़े टोड़ा उमटी गया एटले बीजेपी होय के कांग्रेस होय एमने अत्यारे जोवुं जोईए के सोशियल डिस्टन्स जाळवानुं छे मास्क पहेरवानुं छे आ तो वात एवी छे के गांधी शास्त्री ना जाने डाळीने शिखामण हालवा निकळी पड़ी एवी आ पार्टीओनी वात छे आजे पण हवे माननीय प्रधानमंत्रीनो जन्मदिवस आवी रह्यो छे आवतीकाले त्यारे આજે વડોદરા શહેરમાં જે જોઈ શકો છો કે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે ત્યાં પણ સોશિયલ ડિસ્ટન્સનું થયું નથી લોકોએ માસ્ક પહેર્યા નથી કહી શકાય કે ફક્ત પ્રજાને એક લૂંટવાનો ધંધો કર્યો છે માસ્કના નામે હજાર રૂપિયા હેલ્મેટના નામે હમણાં હજાર રૂપિયા આવ્યા હતા સખતમાં સખત વિરોધ અમારા દ્વારા કરવામાં આવ્યો સરકારને આ દિવસે સરકારે પ્રજાને શું આપ્યું એક વિચારવાનો વિષય છે ફક્ત અમે અનાજ આપ્યું હજુ સરકારી ધોરણે અનાજ આપ્યું વ્યાજબી ભાવે અનાજ આપ્યું મફતમાં અનાજ આપ્યું શું અનાજ મળ્યું છે સરકાર ત્યાં ધ્યાન નહીં આપે અહીંયા અનાજની પણ લૂંટફાટ થઈ છે વ્યાજબી ભાવના અનાજ જે આવે છે લોકોને મળ્યા નથી ધરમ ધક્કા ખાઈ રહ્યા છે કોઈને કશું મળતું નથી વડોદરા શહેરમાં જુઓ છો બે ત્રણ દિવસની અંદર આ જે માસ્ક નથી પહેરતા તો દુકાનોની અંદર જઈને હજાર હજાર રૂપિયા દંડ લેવામાં આવ્યો છે દુકાનોમાં અંદર જઈને એકલો વ્યક્તિ બેઠો છે દુકાનમાં ત્યારે અંદર જઈને ફોટો પાડીને ડાયરેક્ટ હજાર રૂપિયા દંડ લેવામાં આવ્યો છે સરકાર શું ધારીને બેઠી છે હવે સીધી વસ્તુ છે ઈશુદાનજી સાહેબ આપનો અવાજ આટલો નીકળ્યો છે અન્ય લોકોનો પણ અવાજ નીકળે લોકો જાગૃત થાય જનતા જાગૃત થાય સરકારમાં બેઠેલા તમામ લોકો આપણા સેવક છે આપણા નોકર છે પરંતુ આ સેવકને નોકર રાજા બનીને બેઠા છે અને રાજાને નોકર બનાવી છે અંગ્રેજોની ગુલામી જેવી હવે આપણી ગુલામી કરવાની છે જનતાને આ સેવકો આ નોકરો એવું માની રહ્યા છે કે અમે થૂકીશું અને આ જનતા ચાટશે પરંતુ હવે જનતાએ જોવાનું છે જાગવાનું છે અને વિચારવાનું છે કે આ નોકરોને આ સેવકોને આપણે જ્યાં બેસાડ્યા છે એમને હવે જે ચાર પાયા છે ચારે ચાર પાયા હલાવવાના છે જનતા માટે તમે ત્યાં ગયા છો જનતાના પ્રાણ પ્રશ્નો લેવાના છે રોડ રસ્તા ગટર પાણીની અવ્યવસ્થા છે આ પ્રશ્નો જ્યારે આટલા મોટા છે અત્યારે જોઈ શકો છો રોડ ગુજરાતના તમામ રોડ તૂટી ગયા છે ન તો કોઈ ભાજપે આનું બીડું ઝડપ્યું છે મોટા પાયે ન કોંગ્રેસે ઝડપ્યું છે જ્યારે ભાજપ વિપક્ષમાં હતી ત્યારે શું રોલ નિભાવ્યો હતો એ રોલ જોવા જેવો હતો ગેસના બોટલ લાકડા અને કઈ કઈ પ્રકારના મુદ્દા લઈને કોંગ્રેસને દૂર કરી પરંતુ આજની કોંગ્રેસને પણ આપ જોઈ શકો છો કે સમજોતા એક્સપ્રેસ જે ચાલતું હોય એ રીતની સમજોતા એક્સપ્રેસ પૂરા ગુજરાતમાં ચાલે છે એવું મારું માનવું છે ક્યાંય વિરોધ જેવું દેખાતું નથી એક સામાજિક કાર્યકરો આરટી એક્ટિવિસ્ટો આપના જેવા પત્રકાર મિત્રો બસ આ જ મુદ્દા ઉઠાવી રહ્યા છે આપની પેનલમાં બેઠેલા તમામ લોકો એવા છે કે મુદ્દા ઉઠાવીને પ્રજાને ઉજાગર કરી રહ્યા છે સીધી વસ્તુ છે પ્રજાએ જાગવું પડશે હું તો વારંવાર કહીશ કેમ કે આ પાર્ટી એકબીજાના ખભે બંદૂક મૂકીને ખોડી રહ્યા છે આ એકબીજાનું નામ લઈ રહ્યા છે પરંતુ જ્યાં સુધી હવે જનતા રાજા છે અને રાજા રહેવાની છે પણ જનતા જાગશે ત્યારે રાજા બનશે હું જનતાને કહીશ કે જનતા રાજા છે આ આપણા નોકરો છે સેવકો છે જેને આપણે ખોબે ખોબે મત આપીને ઉપર મોકલ્યા છે અને એ નોકરોએ પણ સેવકોએ પણ વિચારવું છે કે અમે જનતા માટે આવ્યા છે જનતાના કામ કરવાના છે આ રીતે પ્રમુખ બને છે ત્યારે મોટા મોટા બેનર લગાવવાની શું જરૂર છે બધા ઓળખે છે એમને તમામ પ્રચાર માધ્યમોમાં છે ખોટા ખોટા બેનરો કરીને પ્રજાના પૈસાના જે ટેક્સના પૈસા છે એનું વળતર આપવાનું જગ્યાએ આ જોઈ શકો છો ખુલ્લેઆમ બેનરો લગાવીને પૈસા વાપરવામાં આવે છે કોંગ્રેસ હોય કે ભાજપ હોય તમે જનતા માટે ગયા છો જનતાને તમે નોકર છો જનતાનું કામ કરો બિલકુલ તમારી વાત રેલીઓ કાઢો રેલી કાઢીને શું મતલબ છે બિલકુલ બધા ઓળખે છે આ જનતાનો સમય સમજવાનો છે હું જે કહી રહ્યો છું નેતાઓને ઘણા સારા નેતાઓ છે અને વંદન શાળા અધિકારીઓ છે અને વંદન મારી જે પીડા છે એ છે કે અત્યારે આવકની અસમાનતા ઊભી થઈ ગઈ છે કેટલાક બુચસિયા અધિકારીઓ કે બુચસિયા નેતાઓ માફ કરજો બુચસિયા એટલા માટે કે પેટર્ન છે એટલે વાપરું છું અસંસદીય છે પણ એટલા માટે વાપરવું પડે છે અસંસદીય નથી ને પણ છતાં એમ કે આપણે એમ થાય કે ભાઈ ચોક્કસ વાપરો રેગ્યુલર વાપરો હા હવે એની જો મિલકત તમે જો અત્યારે લઈ લો ને તો મારા એક પણ નાગરિકને હેલ્મેટમાં કે આમાં કોઈ તમારે કરવાની જરૂર ન પડે
અને બધા અધિકારીઓની મિલકતનો લિસ્ટ હોય જ છે. તમે ઈચ્છો તો અત્યારે તમે જીએસટીના અધિકારીઓ છે, ચેક કરાવો કેટલાક અધિકારીઓને, તમે એમાંથી નીકળશે. આપણે તો ફંડ જ ભેગું કરવું છે ને અલ્ટિમેટલી. તો જનતાને 1000 રૂપિયા માસ્ક ને કરવાની જગ્યાએ, ભાનુભાઈ સવાલ એ છે કે તમારા નેતાઓ બેફામ ફરે, કોઈ દંડ નહીં, પોલીસ બંદોબસ્ત આવે, બધું ચાલે. કોંગ્રેસના નેતાઓ બેફામ ભરે અથવા તો પાર્ટીના, કોઈ દંડ નહીં. મારું આમ જનતા નીકળે, મારી આમ નાગરિક નીકળે, એટલે પોલીસ જાણે કે ક્યાંકથી લોટરી લાગી હોય એવી રીતે દોડ મારી અને મારો એક મધ્યમ વર્ગનો નાગરિક જાતો હોય સાહેબ નોકરીએ એને પકડે અને 1000 રૂપિયાની ફટકારી. ભાનુભાઈ આ એ સમય છે, આપણે વારંવાર કહીએ છીએ કોરોનાની સામે લડાઈ છે, તો લડાઈમાં તમે શું આપ્યું, સરકાર શું આપ્યું, નેતાઓએ શું આપ્યું? આ ઉલટાનો દાન અમે કર્યું છે. ભાનુભાઈ જી સુધનભાઈ, આ મહામારી છે એ કોઈ તવંગરની નથી, ગરીબની નથી, કોઈ કોંગ્રેસની નથી કે ભાજપની નથી, કોઈ પક્ષની નથી. આ એક વૈશ્વિક મહામારી છે ઈશુદનભાઈ. આ મહામારીમાં કોઈ ફંડ એકઠો કરવા માટે કે માસ્કના એના દંડ લે અને સરકારે કાંઈ એમાં કંઈ કરવું પડે એટલા માટે નથી, પણ આ રોગને ફેલાતો અટકાવવા માટે. આ રોગ એના થ્રુ કોઈ કોઈને કોરોના થયો હોય અને જો એ બજારે નીકળી ગયો તો બીજાને ના આપે, એટલા માટેનો આ આખો વાત છે. કોઈ વસ્તુમાં તમે સમજો કે ક્યાંય કોઈ જગ્યાએ એવો કોઈ બનાવ નથી કે આ ગરીબ છે એટલે એના લીધા, આ તવંગર છે એટલે એને છોડી દીધું, એવું કાંઈ નથી. બધા માટે નિયમ કરી અને આખરે તો આ રોગને અટકાવવા માટેનું આ માસ્કના નિયમો કે પોલીસના નિયમો, હેલ્મેટની વાત હોય તો એ હેલ્મેટે આખરે જે બાઇક ચલાવતો એનો જીવન બચાવવા માટેનો હાઈકોર્ટે આપેલો ચુકાદો છે. કયું બીજે કોઈ કઈ આપેલો નથી, સરકારે આપેલો નથી, હાઈકોર્ટના નિયમનું પાલન કરવા માટે છે. એમાં પણ આ સરકારે, રાજ્ય સરકારે જે શહેરી વિસ્તારોમાં છૂટ આપી અને હાઈવે માટે અને ગ્રામ્ય વિસ્તારમાં નિયમ લાગુ પાડ્યો છે. વાત એ છે સાહેબ, તમે બહુ સાચી વાત કરી છે કે આ વસ્તુ કેટલા દી સહન કરવાની, પણ મારું કહેવાનું છે એકાએક આ રોગ આપણા માટે આવી ગયો. આ 6-7 મહિના થયા આખા દેશની પ્રજાને ભાન લીધી છે. હમણાં ધીમંતભાઈએ કહ્યું આમ 51 લાખ ઉપર આંકડો ટપી ગયો છે. હવે કાંઈક નું કાંઈક કરવું પડશે આપણે સાહેબ, કોઈ પણ હિસાબે. આમાં પક્ષાપક્ષી પડ્યા વગર, ગરીબ તવંગર પડ્યા વગર આ રોગને કેવી રીતે આપણે રોકવો અને આ રોગનો અંકુશ કેવી રીતે લાવવો, એના માટેને આપણે બધા સાથે મળીને વિચાર કરવા પડશે. તમે બહુ સારું કીધું કે આ રોગ અટકાવવા માટે છે, બહુ સાચી વાત છે. જો અટકાવવું હોય ઈશુદાનભાઈ ને ભાનુભાઈ નીકળ્યા ભૂલથી અને આપણે માસ્ક ભૂલી ગયા તો પોલીસને માસ્કનો થપ્પો ના આપી દેવાય? બીજું કે પોલીસનો એમ કેમ માને છે પોલીસ કે એક માસ્ક ન પહેર્યું એટલે તેને મર્ડરનો ગુનેગારો એવી રીતે વર્તન કરે છે? સવાલ એ છે કે પોલીસે સર કહેવું જોઈએ, એમ કહું છું હિન્દુસ્તાનના નાગરિકને કે સાહેબ કેમ છો, પોલીસમાં નોકરી કરવી હોય તો કરવાને નીકળી જાય, એ કેમ કોઈ નથી કહેતું? પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે માસ્કનો થપ્પો રાખો પોલીસને, અથવા તો એમસી વાળાને એવું વેપારીઓ પાસેથી નીકળતા હોય તો માસ્કનો થપ્પો લઈને નીકળે કે લે ભાઈ આ માસ્ક છે, 5 રૂપિયાનો માસ્ક છે, 5 રૂપિયા વધારે 10 રૂપિયા થશે, સાહેબ આ 10 રૂપિયા આપી દો, માસ્ક પહેરી લો, હાથ જોડીને વિનંતી છે, એ કેમ ન કરી શકાય? આ બહાના છે માત્ર ને માત્ર. એક રાજાશાહીમાં આવા નહોતું, એવું અંગ્રેજ શાસનમાં નહોતું, એવી શાસન આપણે વ્યવસ્થા કે ઊભી કરી છે. પોલીસને અમર્યાદિત સત્તાઓ આપી છે, જો પાલન કરવું જોઈએ હું માનું છું, પણ પોલીસ એ નાગરિકનું રખેવાર છે, રક્ષક છે, રક્ષક. હું પોલીસનો વિરોધી નથી, પણ સવાલ નાગરિકોનો જોઈ રહ્યો છું ને પીડા, ત્યારે મને એ ચિંતા થાય છે કે જેની ઓળખાણ નથી, જે લાગવગ નથી, એ બિચારો કરશે શું? અજય ભાનુભાઈ તમને તો ઓળખતા હોય કોઈ, મને ઓળખે છે. ઈશુદાનભાઈ છે, જવા દો, ચાલો મારી માંથી 1000 રૂપિયા લઈ લે તો વાંધો ન આવે, તમારી માંથી 1000 નો ચાંદલો મારે તો વાંધો ના આવે, મંત્રીશ્રીને 2000-5000 નો ચાંદલો મારે તો વાંધો ના આવે, પણ મારો એક નાગરિક કે જેની ક્યાંય ઓળખાણ નથી અને એને પોલીસ વાળો 1000 રૂપિયા દંડ ફટકારે, એનો જિમ્મેદાર કોણ? હું એમ કહું છું. સવાલ એ છે મનરભાઈ, સવાલ કઈ છે નહીં મને આજ
ઈશુભાઈ તત્કાલીન મુખ્યમંત્રી ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના હતા, એવું બોલતા હતા, વાદા નહીં ઈરાદા ચાહીએ. અને આપણે એક ટીવી ઉપર આપણે એક વાત સાંભળી હતી કે માન્ય નાયબ મુખ્યમંત્રી એ ટીવી ઉપર આવીને એવું બોલેલા કે ગુજરાતની તેજુરીને 26,000 કરોડનો ખાડો પડ્યો છે. ટિપિકલ વર્ડ્સ વાપરું છું, એમના જ શબ્દો વાપરું છું. અને એ પણ 3 મહિનાની કોરોનાની મહામારીને કારણે આ 26,000 કરોડનો ગુજરાતની તેજુરીને ખાડો પડ્યો છે. ત્યારે મારું વ્યક્તિગત નિવેદન એક કોંગ્રેસ આગેવાન તરીકે હતું ને ગુજરાતના એક જાહેર જીવનના પ્રતિનિધિ તરીકે હતું કે નીતિનભાઈએ એટલું વિચાર્યું ખાલી કે ગુજરાતની તેજુરીને 26,000 કરોડનો ખાડો પડ્યો છે. પણ કાશ એથી આગળ થોડુંક વિચાર્યું હોત કે 3 મહિનાથી જે અમે ઘરમાં રહ્યો સુરક્ષિત રહો, ઘરમાં પડ્યા રહ્યો સુરક્ષિત પડ્યા રહ્યો, આવી વાતો કરી, હાથ ધોવડાવવાનું, આ કરવાનું, આ બધા ઉપદેશો આપ્યા ત્યાર પછી આપણને ખબર હોવી જોઈએ સરકારને કે ગુજરાતના લોકોની હાલત આર્થિક રીતે કેવી હશે, એના ઘરમાં કેટલો ખાડો પડ્યો હશે. એ ખાડાની ચિંતા રાજ્ય સરકારને ન થઈ. કોઈ પણ સત્તા બેઠેલા લોકો શાસકો માટે તમે ઈશુભાઈ આપણે ચર્ચા અત્યાર સુધી મેં સાંભળી 1.5 કલાકથી આપણે ચર્ચા કરીએ છીએ એ તંત્ર ઉપર કરી રહ્યા છીએ. હું તંત્રને કંઈ કહેવા જ નથી માગતો. તંત્ર ઉપર જે સરકાર કામ કરે છે સરકારની રિસ્પોન્સિબિલિટી છે કે તંત્રને કેમ ચલાવવું. એ પોલીસ હોય કે IAS ઓફિસર હોય કે IPS ઓફિસર હોય, એ માણસને મુખ્ય ખુરશી કઈ? ગુજરાતની મુખ્ય ખુરશી કઈ? ગુજરાતની મુખ્ય ખુરશી મુખ્યમંત્રી. અને મુખ્યમંત્રી લોકશાહીની અંદર તમામ મંત્રાલયને ચલાવે છે. એ ચૂંટાયેલા લોકો, જનતાના લોકો, પ્રજાના લોકો, પ્રજાના પ્રતિનિધિ પ્રહરી લોકો બેઠા છે, એ લોકોની રિસ્પોન્સિબિલિટી છે. આ કોઈ તંત્રની વાત નથી. તંત્રને કોઈ એમ કે જો કાલથી પોલીસ વાળા કે છે, આ હોમ મિનિસ્ટર કહે છે ભાઈ કોઈ પોલીસ વાળાએ હપ્તો નથી ઉગાડવાનો, કોઈ આમ નથી કરવાનું, કોઈ માસ્ક નથી, તો બંધ થઈ જશે. એ તો બચારા ચિઠ્ઠીના ચાકર છે ઓફિસર લોકો, એને આપણે શું કહેવાનું? પ્રશ્ન એ છે કે સરકારમાં 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને આ રાજ્યની જનતા ચૂંટીને છે અને 26,000 કરોડનો ખાડો પૂરવા માટે 2 રૂપિયા પેટ્રોલ ને 2 રૂપિયા ડીઝલ વધાર્યા, એટલે થોડોક ખાડો પુરાણો. પછી વિચાર કર્યો કે ખાડો પુરાતો જ નથી, કારણ કે તંત્રનો વહીવટ એવો છે જે ઘરની અંદર વહીવટી પ્રક્રિયા બરાબર ન હોય એ ઘરમાં ખાડો જ હોય, જેના વહીવટ કરતા ન આવડતો હોય ખાડો જ હોય, જેને પાણી વાપરતા ન આવડે, પૈસો વાપરતા ન આવડે, સમય વાપરતા ન આવડે, એના ઘરમાં ખાડો જ રહે. એ 25 વર્ષનો ખાડો 26,000 કરોડનો પડ્યો. અને પછી બીજું શું કર્યું એને? એને કીધું માસ્ક ને પકડ્યો, 45 રૂપિયાનું માસ્ક 65 રૂપિયામાં વેચ્યું, તોય ખાડો રહ્યો. પછી એમ કીધું આ માસ્કનો ઉપયોગ બીજી રીતે કરીએ, 200 રૂપિયા દંડ ફટકારો, તોય ખાડો રહ્યો. પછી 500 કર્યા, અરે હા તોય ખાડો રહ્યો. તમારા જેવા પ્રબુદ્ધ લોકો એટલી અહીંયા બોલે છે, પત્રકાર મિત્રો બોલે છે, તમારા જેવા જે સંવેદનશીલ વ્યક્તિઓ બોલે છે, આપણે આ નિંભર તંત્ર વાળીને 1,000 રૂપિયા કરી નાખ્યા તોય ખાડો નથી પુરાતો. અને આજે અમે જોઈએ છીએ રોડ ઉપર 25-25ના ટોળા ઉભા હોય, જેને કોઈ સ્કોડ નીકળી હોય અને લોકોને પકડવા બેઠા હોય અને દંડી કે લાવીને હાથ લાંબા કરીને પકડે છે. આ બચારા લોકોને, આ બચારા કહું છું, આ બચારા લોકોને કહેવામાં આવ્યું છે કે તમારે એટલા ભેગા કરીને લાવવાના, એટલા રૂપિયા ભેગા કરીને આપવાના અને તમારા ખાડો પૂરવાની મદદ કરવાની. કારણ કે નપુંસક સરકાર છે, હું બોલું છું અહીંયા, કે જે લોકોને તંત્ર કરવામાં વહીવટ કરવામાં POC વેચી દીધી, જે નફાકારક હતી જે કંપનીઓ હતી એ વેચી દીધી, એની પાસે વહીવટ કરવાની ભાન નથી. અહીંયા બીજું એક મારે વાત કરવી છે, ઘરમાં રહો, સુરક્ષિત રહો, હાથ ધો, ટાપલી વગાડો, થોડી વગાડો, થાળી વગાડો, આ બધું સ્વીકારી આપણને એક સાયન્ટિફિક યુગમાં આપણને પણ એ બોલતા કરી દીધા અને ગુજરાતની જનતાને, દેશની જનતાને તાળી પાડતા અને થાળી પાડતા કીધા. મારું કહેવાનું વિશુભાઈ એ છે, આખી વાતનું હું તમને નિચોડ આપું કે સરકાર આપણી પાસેથી શું કામ છુપાવે છે આ બધું? એને વહીવટ કરતા એને પહેલા શરૂઆતમાં તમારી પાસે દર્દીના આંકડા છુપાવ્યા, પછી તમને ટેસ્ટિંગના આંકડા છુપાવ્યા, અત્યારે મૃત્યુના આંકડા છુપાવી રહી છે. સેના માટે તમે કોરોના, ભારતીય જનતા પાર્ટીના જે આગેવાન બોલે છે ને કે આ મહામારી છે, મહામારી છે નહીં, અમને ખબર પડી 6 મહિના સુધી મહામારી હતી, પણ આજે જે મહામારી કોરોના નથી, આજે વહીવટી તંત્રના પ્રકોપની મહામારી છે કે જે કંટ્રોલ કરવાની વાત ને આજે અમેરિકાને આંકડો આપી દીધી છે. અને તે દિવસે આપણે અમેરિકા, ઇટલી, જાપાન આ ટેબલ ઉપર, મંચ ઉપર આપણને કહેતા આપણે તો બહુ સારું છે, આપણે કંટ્રોલ કરી નાખ્યું, 150 દેશોની અંદર અમે મદદ કરી, આ વડાપ્રધાન બોલે છે. તમે તમારા બીજા દેશોને મદદ કરવા નીકળ્યા છો તો ગામડાના લોકોને મદદ કરવા માટેની તમારી સંવેદના ખાલી થઈ ગઈ? તમારી સંવેદના નથી એમાં? ગામડાની અંદર અત્યારની પરિસ્થિતિ, ગામડામાંથી નીકળો, અમે બોલ્યા હતા, અમે ત્યારે કીધું હતું કે ગાંધીગીરી કરો, આ માસ્કનો ધંધો તમે બંધ કરો, લે લોકો માસ્ક વગેરે નીકળ્યા છે એને તમે માસ્ક આપો.
અને ગાંધીગીરી કરો, ગુલાબનું ફૂલ આપો. એક સપ્તાહ તો ઉજવો, એક સપ્તાહ તો ઉજવો. આવું આપણે તો ટ્રાફિક સપ્તાહ ઉજવી છીએ ઈશુભાઈ, તો એવું એક સપ્તાહ તો ઉજવી બેઠો. ગુજરાતની જનતા તમને ખોબે ખોબે મત આપ્યા છે, એ તમને ફરી રિસ્પેક્ટ કરતી થશે જો તમારામાં સમજ. પણ નહીં, તમારી પાસે જે સમજ છે એ દુકાન ચલાવવાની છે, ગુજરાતની જનતાની લોહી ચૂસવાનું, એના પરસેવાના પસીનાના રૂપમાં જે લોકોએ મહેનત કરી છે એનો જશ પણ તમારે ખાટી જવો છે, એનો જશ પણ એને નથી આપવો. વાસ્તવિકતા એ છે, એક છેલ્લે વાત મારી પૂરી કરી દઉં કે આ જે પરિસ્થિતિ છે, જે ગુજરાતની અંદર જે વસ્તુ અત્યારે બની રહી, મેં વચ્ચે તમે ધમણને ઇન્જેક્શન તો બોલ્યો નથી વધારાના. જો આ તમે એમ કહો આફતમાંથી અવસરમાં, આફતમાંથી અવસરમાં, સાહેબ મને કહો આત્મનિર્ભર, આત્મનિર્ભર. હું મારા ઘરમાંથી નીકળું છું ઘરની બહાર અને બે પૈસા લઈને હું ખાવાનું લઈ આવું છું, મારા ઘરમાં આવીને ખાઈ લઉં છું, હું તો આત્મનિર્ભર છું જ. કયા શબ્દોમાં તમે કઈ રીતે ડેફિનેશન તો બતાવો કે આત્મનિર્ભરની ડેફિનેશન શું. આ દેશને એ સમજવું છે કે કઈ ડેફિનેશન અને કઈ રીતે આત્મનિર્ભર. વાત એ છે કે જનતાને ગીહલાના માર્ગે સાદી ભાષામાં ન દોડાવો, જનતા જનતા છે, જનતાને જે વસ્તુ જોઈએ છે એ આપો. એના ઉપર કોરોનાનો પ્રકોપ, એક તો મહામારી આવી થયેલી છે અને તમારા વહીવટી તંત્રની નેતાઓ પણ રેલીઓ કરે છે. હું તમને એક વસ્તુ કહું, મેં ઈશુભાઈ આ પ્રશ્ન આપણે મને તમે જ પૂછો તો ગઈ રીને પહેલામાં, તમે જ્યારે બીમાર નહોતા એ પહેલા એનો જવાબ મેં આપ્યો, તો ફરી એ જવાબ આપું. સાહેબ તંત્રને અને સરકારને કાયદાકી હાથમાં એ લઈ અને કોઈ પણને મુકાય નહીં, મારી સમજ આ કે કોઈ પણને ના મુકાય. જો તમે કાયદાનું ઉલ્લંઘન કરે અને જો તમે ખરી સ્વચ્છ ભાવે, પવિત્ર ભાવે અને ચોખ્ખા મને જો કાયદાનું ઉલ્લંઘન કરવા માંગતા હોય તો એ લોકોને તમે ખબરદાર કરી અને બેસાડી શકો. પણ અહીંયા આગળ ખાટલે મોટી ખોટ છે. મુખ્યમંત્રી ગુજરાતના જે છે એ પોતાની પાસે પોતાનો પાવર કેટલો, આ તંત્ર કામ કરે છે, મુખ્યમંત્રીને પૂછીને કરે છે કે તંત્ર એની જીતે દોડધન કરે છે, આ શબ્દ પણ જવાબ જનતા માંગી રહી છે. હાઈકોર્ટે પણ એવું કહ્યું છે કે ભાઈ કાયદો બધા માટે સરખો છે, તમે કોઈ ટીલો લઈ નથી આવ્યા. ગામડામાં કહેવત છે ટીલો લઈને આવે, ખબર છે, લગન ગાળો હોય ને લગન, ધીમતભાઈ એટલે બે ચાર પાંચ દિવસ પહેલા એ વરરાજ અને ટીલો કરે એટલે એને કોઈ કઈ કહેવાનું નહીં, કામ કોઈએ નહીં કરવાનું. ચલો આખો દિવસ ભલે મજૂરી કરતો, પણ એ જે બે ત્રણ દિવસ હોય ગામડામાં એ વરરાજા છે સાહેબ, એટલે એને ટીલો લઈને કહેવાય. મને લાગે છે કે આપણા દેશમાં રાજનીતિ પક્ષનો આઈ કાર્ડ લેવું એટલે મને લાગે છે ટીલો લઈને આવ્યા એવું થાય. તમે તમારી ભાવિ પેઢીનો ખતમ કરી રહ્યા છો. કાર્યકર્તાઓને હું કહીશ કે તમે રૂલ્સ તોડો છો. તમારે હું ભાજપનો કાર્યકર્તા, કોંગ્રેસનો, ફલાણી પાર્ટીનો છું એટલે મને આ લાયસન્સ છે રેલી કાઢવાનું, ફલાણું કાઢવાનું. તમે યાદ રાખજો, તમે તમારી ભાવિ પેઢીને નુકસાન કરી રહ્યા છો. આપણી ભાવિ પેઢી માફ નહીં કરે સાહેબ. અને એટલા માટે હું કહું છું કે વીટીવીની સુદાનભાઈને સપોર્ટ કરો. તમારા માટે કોઈ ચીસ પાડી રહ્યું છે, તમારા એટલા માટે કે આપણી ભાવિ પેઢી માટે આપણે કંઈક કરવું પડશે જાગૃત થઈને. અને માઇન્ડ ખોલો, કોઈ આ કહી દે ને કોઈ આ કહી દે નથી, નહીં આપણે શું કરવાનું છે ને એ વિચારવાની શક્તિ તમે રાખો. વિરામ બાદ આવીએ છીએ, ફોન લાઈન પણ ખોલીશું, ક્યાંય જતા નહીં. વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે. ભાગી નથી ગયા ને પાછા મૂકીને, હા એ પાછું પૂછવું પડે તમને, રોજ મારે પૂછવું પડે. એટલા માટે કે આ છે એ કોઈ, મેં કહ્યું ને કે ભાજપ કોંગ્રેસ માટે નહીં કે એના વિરુદ્ધ માટે નહીં કે એના એનો નહીં, આપણી લડાઈ સિસ્ટમ વિરુદ્ધની છે. અને સિસ્ટમમાં જ્યાં સુધી એવી રીતે સડો બાદ નહીં કરવામાં આવે ત્યાં સુધી આપણે સહન કરવાનો છે. ભલે આપણે એકાદ વર્ષ લાગશે, બે વર્ષ, ચાર વર્ષ લાગશે. ગાંધીજી 1919-20 ચાલુ કર્યું હતું એણે પેપર, ન્યૂઝપેપર, અને લોકોને જાગૃત કર્યા ને ત્યારે 47 આઝાદી મળી છે. નાની સુની વાત નથી, આપણી આ બીજી આઝાદી સિસ્ટમના સડા સામેની છે. જે બાબુશાહી ને રાજાશાહી ને જે બાબુઓ બધા બેસી જાય, હું આઈએસ બની ગયો એટલે પછી હું જાણે બાપ જ છું બધું એમ. આ છે ને એ નોકર છે, એને કોઈ કહેતું જ નથી. પાછું ટ્રેનિંગમાં ખરેખર એ આપવું જોઈએ કે યુ આર ધ સર્વન્ટ ઓફ ધ પીપલ, નોટ અ બોસ. મને તો એ જ વિચાર થાય કે સાહેબ છે ને, કલેક્ટર શ્રી હોય કે આઈપીએસ શ્રી હોય, તો એના સાહેબ એનો પીએસઆઈ ના હોય કે પ્રાંત અધિકારી ના હોય, મારા ગુજરાતના હિન્દુસ્તાનના નાગરિકના સાહેબ ના હોય. આ વસ્તુ છે. એક ધોરાજીથી ભાઈ જોડાયા છે, માંડલિયાજી જોડાયા છે ભાવનગરથી. જી માંડલિયાભાઈ, જય માતાજી. શું ભાઈ, જય માતાજી. હવે એક અમારો પેન્શનર છીએ અમે, હા 65 લાખ પેન્શનર છીએ. હા
હવે એનો ઈપીએસ 95 માં મિનિમમ પેન્શન આવે 2,500-3,000 રૂપિયા. એને માટે રાઉત સાહેબ અત્યારે બેઠા જ છે, બે વર્ષ છે. સરકાર કોઈ જવાબ જ નથી દેતી, એનું એક વાર મહામંથન કરો. પેન્શનરો ને? હા જી. એટલે શેમાં નોકરી કરતો તમે? અમે પીજીવીસીએલ માં. હું હતો પીજીવીસીએલ માં. એટલે કાયમી હતા? હા કાયમી, કાયમી. પેન્શન તો પેન્શન તો કેમ પ્રોબ્લેમ કેમ થાય છે? આ લોકો ઈપીએસ 95 કાઢ્યું છે, એમાં મિનિમમ પેન્શન આવે 2,500-2,800. એ એ લિમિટેડ કંપની છે, એમાં પોલિસી મેટર છે, પણ છતાં હું ચેક કરાવડાવીશ. ખૂબ ખૂબ આભાર મિતાલીજી. જે આખો સવાલ આવીને જ ઊભો રહે છે કે ખરેખર આ મહામારીમાં ગરીબને બંધ કરાવે, દુકાનો બંધ કરાવે, નાના વેપારીઓ હેરાન થાય માસ્કના નામે, અથવા તો તમે સ્વચ્છતા નથી રાખતા, અને અધિકારીઓ અથવા તો પોતે ઓફિસોમાં આ તે પોતે પોતે બધું કરે, બધું ચાલે, તો ઇનબેલેન્સ થઈ રહ્યું છે. સંક્ષિપ્ત શું કહેશું? મારું એક જ વસ્તુ કહેવાની છે કે આ બધી જે પોલિસીઝ આપણે બનાવેલી છે અને જે નિયમોનું આટલું બધું દ્રઢપણે ફોલો થઈ રહ્યું છે, સાચું કે ખોટું એ જોવા માટે તમે એની અસરો જુઓ. તમે આ જે નિયમો કર્યા છે એનું જે તમે જ્યાં આટલું દ્રઢપણાથી એનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવડાવો છો, અને બીજી બધી જગ્યાએ લોકો ફ્રીલી માસ્ક વગર ફરે છે, રેલીઝ થાય છે, ઓફિસીસમાં જે કે એન્ક્લોઝ સ્પેસ છે, કેટલી ઓફિસીસમાં તમે પ્રાઇવેટ ઓફિસીસ તો પછી, પણ સરકારી ઓફિસીસમાં એક આંટો મારી આવો, તમને ખ્યાલ આવી જશે કે ત્યાં સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ પાલન નથી થતું. જે પેલા સર્કલ્સ બનાવવાના જરૂરી છે એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ક્યાં કોણે ઊભું રહેવું, એના માટે કોઈ યુ નો ડિમાર્કેશન નથી. માણસે કેટલા દૂર ઊભા રહીને વાત કરવું એના માટે કોઈ ડિમાર્કેશન નથી. એક સેનિટાઈઝરના મશીન મૂકી દેવામાં આવ્યા છે અમુક સરકારી ઓફિસીસમાં, એટલું એક સારી વસ્તુ છે. પણ ના ના માસ્ક પહેર્યા હોય તો નાકની નીચે માસ્ક હોય, દાઢી ઉપર માસ્ક હોય, એક કાને લટકતા માસ્ક હોય, હવે આને તમે માસ્ક પહેરેલું ગણતા હોવ તો આની કોઈ અસર થવાની નથી. એટલે એટલે જ મેં બિગનિંગમાં પણ એ જ વાતની પર એમ્ફેસિસ રાખ્યું કે સાયન્ટિફિકલી આ ઇન્ફોર્મેશન આગળ વધે અને જનતા સુધી પહોંચે. અત્યારના કેવું થઈ રહ્યું છે, ચાઇનીઝ વિસ્પર્સ જેવું ચાલી રહ્યું છે. એટલે એક વ્યક્તિ કંઈક બોલે પછી એ બીજાને કંઈક કે ડિસ્ટોર્ટેડ કે ભલતી માહિતી સાથે એ આગળ બીજી કંઈક ભલતી માહિતી પાસ ઓન કરે. કેટલા બધા લોકો તો એવા છે કે એમને એવું છે કે ભાઈ પોલીસ પકડે અને આપણે ફાઇન ના ભરવી પડે એટલે માસ્ક પહેરવાનો, જે પોલીસ હટી જાય એવું માસ્ક પણ હટી જાય. એટલે આ આવી રીતે તમે અગર નિયમોનું પાલન કરાવવાના હોવ તો એ કોરોનાને તો ડેફિનેટલી રોકવામાં તમને મદદ નહીં કરે. હા, તમારી તિજોરીઓ ભરવા માટેનું અગર ઇન્ટેન્શન હશે જેવું કે આપ લોકોએ હાઇલાઇટ કર્યું તો એ કદાચ હોઈ શકે. બીજી એક વસ્તુ કે આના ઇમ્પ્લિમેન્ટેશન માટે કદાચ હાયર લેવલ પર, જેમ મેં કીધું કે એમને કદાચ ખ્યાલ હશે કે આ નિયમો કેમ છે, એની પાછળનું સાયન્ટિફિક બેસિસ શું છે, પણ જે રસ્તા ઉપર ઉભા રહીને લોકોને રોકે છે, કાં તો જે ઇમ્પ્લિમેન્ટેશનવાળા જે લોકો છે એ લોકોને જરાય અહેસાસ નથી કે એ કેમ આ કરી રહ્યા છે. એમને એવું છે કે આ બધા બૂટલેગર છે, કંઈક દારૂ લઈને જઈ રહ્યા છે. એવા લોકોને જે રીતે ટ્રીટ કરે એવી રીતે સામાન્ય પ્રેગ્નન્ટ મહિલાઓ, લેડીઝ, ઓલ્ડ એજવાળા લોકો, કોઈને અસ્થમા હોય કદાચ કે કોઈ બ્રીધિંગ પ્રોબ્લેમ હોય ને એ માસ્ક ના પહેરી શકતું હોય, તો એવા વ્યક્તિની પણ વ્યથા કે સ્ટોરી સાંભળવા એ લોકો તૈયાર નથી કે ભાઈ એ માસ્ક કેમ નથી પહેરી રહ્યા. અને આ જ કોન્ટ્રાસ્ટ છે આપણા દેશમાં અને બહારના દેશોમાં. હું તમને એક એક્ઝામ્પલ આપીશ. હું જ્યારે યુકેમાં રહેતી હતી, ઇંગ્લેન્ડમાં રહેતી હતી, તો ત્યાં એવો નિયમ છે કે તમારે ગાડીની જે હેઝાર્ડ લાઇટ હોય, તમે અગર એ ગાડી ચાલુ હોય ને ઓન કરો તો એનો મતલબ એવો બને છે એમના રૂલ પ્રમાણે કે તમે કોઈક જાતની તકલીફ કે ડિસ્ટ્રેસમાં છો. હવે મને ખ્યાલ નહોતો, એટલે વરસાદી વાતાવરણ હોય ત્યાં, એટલે હું સ્લો જતી હતી. આપણા નિયમ પ્રમાણે આપણે હેઝાર્ડ લાઇટ ઓન કરીએ, મેં ઓન કરી અને હું ત્યાં આગળ વધી. મને તો ખબર બી નહોતી, હું મારા ઘરે પહોંચી ગઈ પ્રોપરલી, કોઈ પ્રોબ્લેમ નહોતો. 5-10 મિનિટમાં પોલીસની ગાડી આવી. હવે હું ઇન્ડિયન અહીંયા રહેલી અને આપણી પોલીસની કેવી ટ્રીટમેન્ટ આપે છે એ જોઈને હું તો, મને તો પાણી પાણી છૂટી ગયા. મેં કીધું પોલીસ અને મારા ઘરે, એટલે મેં શું કરી નાખ્યું, ના તો ફોરેનની પોલીસ પાછી, એટલે આઈ બન્યું. તો પણ મેં દરવાજો ખોલ્યો, કેટલા ઇજ્જતથી એ મને પરમિશન માંગીને એ ઘરની અંદર આવ્યા, મેડમ મેડમ કરીને મને વાત કરી, અને એના પછી મને કહે કે હું બેસી શકું. મેં કીધું પ્લીઝ આવો બેસો. એટલે કે તમારી હઝાર્ડ લાઇટ ઓન હતી મેડમ, તમને કોઈ તકલીફ છે? મેં કીધું ના. એટલે મેં કીધું મેં કોઈ રૂલ બ્રેક કર્યો, મેં કોઈ ગુનો કર્યો? કે ના મેડમ, અમે પોલીસ છે, તમે ટેક્સ ભરો છો, અમારી અમે તમારા માટે સર્વિસ કરે છે, અને તમને કોઈ તકલીફ હોય
એટલે તમે હઝાર્ડ લાઇટ ઓન કરી છે એમ સમજીને અમે આવ્યા છે. એમને મારું ઘર ચકાસ્યું, એમને ખબર પડી કે હું ઇન્ડિયાથી છું, એટલે એમને થયું કે કોઈક મને હોસ્ટેજ રાખી હશે, કોઈ મને કિડનેપ કરી હશે, જે પણ એમનું હશે. એમને મારું આખું ઘર ફેરીને જોયું કે હું સેફ છું, એમનો નંબર આપીને મને ગયા. મને એટલી બધી ઇજ્જત એ ઓફિસરની થઈ અને હું એટલી સેફ માનવા માંડી મારી જાતને એ ફોરેન કન્ટ્રીમાં કે જેટલું મેં કદાચ આપણા દેશમાં પોલીસને જોઈને નહીં, આપણા દેશમાં પોલીસને જોઈને મારા હૃદયના ધબકારા વધી જાય, ત્યારે ત્યાંની પોલીસ જોઈને મને શાંતિ થાય કે ચલો કોઈક છે જે આપણું રક્ષા કરશે. બિલકુલ અહીંયા નથી લાગતું. આજ શીખવાનો છે, આજ સિસ્ટમને શીખવાનો છે, સિસ્ટમને સુધારવાની જરૂર છે. કઈ રીતે સુધારી શકાય તો બધું થઈ શકે. આજ પોલીસ મારા ગુજરાતીને સલામ કરે કે જી સર, તમે માસ્ક નથી પહેર્યું, પ્લીઝ પહેરી લો ને, અને કોઈ ગુનો નહીં થાય. ઘણા એમ કેમ કે પોલીસ ને આવું કરવા, પોલીસ તો હું ગુનેગાર, આ બધા બહાના છે. સાયકોલોજી ભણાવે છે ને, એને પણ મારી પાસે લઈ આવજો. આ બધા બહાના છે, અમર્યાદિત પાવર હોય ધમકાવાનો ડરાવવાનો. ઘણા હમણાં સુરતમાં નીકળ્યો જમીન કૌભાંડમાં, પોલીસ બોલો, પોલીસ નો ધંધો શું છે ભાઈ? એ ખાલી કરાવો, જમીનો ખાલી કરાવવાના, એ પોલીસ નો ધંધો છે? એક એકને જેલમાં નાખવાના, સમજી લેજો. તો મને તો એવી ચીડ ચડે છે કે આવા લોકોને એટલી જલ્દી જેલમાં નાખી દઈએ ને, કે એને ખબર પડવી જોઈએ. પણ કુદરત કોઈને છોડતું નથી, સમજી લેજો. એક દર્શક મિત્ર છે રમેશભાઈ રાજકોટથી. જી રમેશભાઈ. અરે ઈશુદાનભાઈ, જય માતાજી. જય માતાજી. અચ્છા, આ ભાનુભાઈ જે વાત કરી કે માસ્ક નો દંડ એટલા માટે રાખ્યો છે કે સંક્રમિત ન થાય કોરોના, હમણાં જ વાત કરી ભાનુભાઈ, પબ્લિક ને ન થાય. સ્કૂટર ઉપર બે વ્યક્તિ જતા હોય, એની પાસે કોઈ ભીડ નથી હોતી, જયારે રાજકોટ ની અંદર સાહેબો આવ્યા ને રેલી કરી, ત્યારે હજારો માણસો એ ડિસ્ટન્સ નો ભંગ કર્યો અને માસ્ક નહોતા પહેર્યા, તો એ ટીવી માં દેખાતા હતા. તો એ લોકોને રૂલ્સ લાગુ નથી પડતા? અત્યારે એ એમ કહે છે કે નાનો માણસ સરખો, મધ્યમ વર્ગ ને મોટો માણસ સરખો, તો એ ત્રણ વર્ષ સરખા ને રાજકારણીઓને કઈ લાગે વળગે નહીં, દંડ અમારે જ ભરવાના. બહુ સાચી વાત કરી કે એ કોરોના છે ની માસી નો દીકરો આ બધા નેતાઓ, એટલે મને ખબર નહીં આ તો કે બધા મજાક મજાકમાં. પણ એક વાત સાહેબ, અમેરિકા નવી પેઢી જાય છે, કેનેડા જાય છે, યુકે જાય છે, શું કામ ખબર છે? કે અમને અહીંયા રહેવાની મજા નથી. હું બધાને અપીલ કરું છું, ક્યાંય જવાની જરૂર નથી. હિન્દુસ્તાનને એનાથી બેટર બનાવીને રહેશું આપણે. પણ એની શરત એ છે કે વિકવીને તમે સપોર્ટ કરો, યંગસ્ટર જોડાઓ. આપણે સિસ્ટમને બદલીશું, આપણે એવા નેતાઓને બદલીશું જે બૂચ મારે છે, આપણે એવા અધિકારીઓને બદલીશું જે લોકો લાંચ લે છે. આપણે જ આપણા દેશને સુધારવું પડશે, અને એ ત્યારે સુધરશે કે તમે પેલા નાગરિક બનો. ભાજપ કોંગ્રેસની પાર્ટીઓમાંથી બહાર આવી અને વીટીવીની સુદાનભાઈની સાથે જોડાઈ નાગરિક બનો. હું નાગરિક છું, જે પણ કરીશ દેશના હિત માટે કરીશ, દેશના ભલા માટે કરીશ, એનાથી વધારે મારે કોઈ સ્વાર્થ નથી. ઘણા લોકો શું ખબર, જોઈન્ટ કરે પાર્ટી પછી જાય નેતા પાસે, મારો દીકરો છે ને એને જરા લગાડી દો 2000 વોટ, ખબર છે મારી જ્ઞાતિ ના અપાઈ વાસે, તમને યાદ છે ને? તો હા યાદ છે, મારું જરા લગાડી દો. પણ એ તો ના ના લગાડી દો, બીજો જાય બદલી કરાવી દો, મારો ભત્રીજો છે તે. સાહેબ, નોકરીઓ બદલીઓ કરવા માટે નથી હોતી, નોકરીઓ સેવા કરવા માટે હોય છે, સેવા. અને આ નેતાઓ પાસે આ તમે કામ કરાવો, ઘણા બુટલે ઘર પકડે ધીમતભાઈ લઈને છોડાવો, જરા છોડાવી દો. આવા કામ કરવાના છે. નેતાઓને પણ અપીલ કરું છું કે હવે તમે પણ ઈમાનદાર બનો ને એવી રીતે બનો કે આવા કોઈ કામ મારી પાસે નહીં કરવાનું. ચૂંટાવો તો ચૂંટાવો, નક્કી નથી જોતું, નથી કરવી આવી રાજનીતિ કે જે આ બુટલે ઘરોને શું કહેવાય, બુચમારાઓને આપણે છોડાવીએ. આવી પ્રામાણિકતા લાવવી પડશે. એક નાનકડા વિરામનો ફરીથી સમય થયો છે, વિરામ બાદ તુરંત આવી છે. ક્યાં જતા વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનો સ્વાગત છે. એકાદ દર્શક મિત્ર લઈ લઈએ. મનીષભાઈ ગીર સોમનાથ થી જોડાયા છે. જી મનીષભાઈ. જી નમસ્તે સુધનભાઈ. નમસ્તે. અને ઘણા સમયથી તમારી તબિયત સારી હતી નહીં, હા, માં ભગવતીએ અમારે અમારા આમ પબ્લિક ની સામે જોયું અને તમારી તબિયત સારી કરીને તમે પાછા આવ્યા, અને ખરા અર્થમાં એક અમારા જે પ્રશ્નોની રજૂઆત કરો છો અને રાજકીય લોકોને જગાવો છો, એ બદલમાં ભગવતીનો ખૂબ ખૂબ મોટો આભાર, અને તમે લાંબુ આયુષ્ય આપે અને આવા ને આવા પ્રશ્નોથી જેથી કરીને બધા રાજકીય લોકોના મોઢા સામે જોઈ ગયો, આમ કે જે હરખથી અહીંયા એ ડિબેટમાં આવતા હોય અને પ્રશ્નોનો જવાબ દેવા મૂંઝાતા હોય. ખરા અર્થમાં ઈશુદાનભાઈ, જે આજે ડિબેટ આપણે જે રાખવામાં આવી છે,
એમાં પોલીસ પોલીસ લોકો છે ને એને જે કાયદેસર જો પગારો આપવામાં આવે, ખરા અર્થમાં પગાર જો કાયદેસર આપવામાં આવે ને તો પોલીસ છે ને એ આમ જનતા જ છે. બિલકુલ. પણ સિસ્ટમ ની અંદર રાજકારણ ભણી રહ્યું છે, અને જો સિસ્ટમ માંથી રાજકારણ હટી જાય ને તો સાહેબ મુખ્યમંત્રીને પણ જો કસ્ટડીમાં નાખવા હોય ને પોલીસ ની તાકાત ની હાથની વાત છે. એટલે આપણે પોલીસ ને ગુનેગાર ગણીએ છીએ ને એની જગ્યાએ રાજકીય લોકો ગુનેગાર છે. અને બીજી એક વાત છે કે આપણે ભાજપ અને કોંગ્રેસ ને બે અલગ અલગ પાર્ટીઓ જોઈએ છે ને, એ એક આપણી મોટી ભૂલ ભરેલી માન્યતાઓ છે. હવે આપણે અત્યાર સુધીની ડિબેટો હાલી એમાં જેટલા પણ ફોન આવ્યા બીજેપી પક્ષના કેટલા ફોન આવ્યો, એક પણ નહીં. જે કઈ પણ આવ્યો સમસ્યાઓને લઈને લોકો નિરાકરણ માંગે છે. બરોબર. આજે આપણે ભાઈ મનહરભાઈને પણ સાંભળ્યા, મનહરભાઈ પણ કીધું કે પબ્લિકે ખોબે ને ખોબે મત આપ્યા છે. હકીકત એવી છે કે બધા લોકો, વિદ્યાર્થીઓ નારાજ, ઉદ્યોગકારો નારાજ, નોકરિયાત વર્ગ નારાજ, બરોબર, બિઝનેસમેનો નારાજ, તો બધો વર્ગ બીજેપી થી નારાજ છે કે આ એની નીતિ થી નારાજ છે. બરોબર. તો પછી કોંગ્રેસ લોકો એમ કેમ કે છે ખોબે ખોબે ભાજપને મત આપ્યા છે. બરોબર. આ એવી એવી એમમાં છેડછાડ, ઈવીએમ માણસે બનાવેલું છે ને ઈવીએમમાં છેડછાડને કારણે ભાજપ સરકાર આવે છે. આ એક સ્પષ્ટ વાત છે કે ઈશુધનભાઈ આના માટે ડિબેટ કરવી જરૂરી છે. બિલકુલ બિલકુલ કરીશું. બરોબર. ને એમાં છે ને કોંગ્રેસ સામેલ છે અને કોંગ્રેસ સરકાર, કોંગ્રેસના નેતાઓને ટિકિટ લડવા માટે પણ ભાજપ સરકાર પૈસાઓ આપે છે. સાહેબ હું એક ભાજપનો એક સામાન્ય નેતા હતો, સામાન્ય. બિલકુલ તમારું. અને આનો આનો મુદ્દો જાણીને એમ થયું કે આ જે સરકાર છે, આ જે આની જે માનસિકતાઓ છે એ આતંકવાદીઓથી કમ નથી. સાહેબ ગંભીર પણ છે એટલે જે તે પાર્ટી પણ પોતે સમજવાનું. એક મંજુભાઈ સુરત થી છે. જી મંજુભાઈ, હલો હલો. જી બોલો. સુરત થી કહું. હાજી માતાજી. જય માતાજી. મારો એ કહેવાનું છે, આ લોકો બધા ટાર્ગેટ આપે, કેટલો ટાર્ગેટ, તો એ લોકોને એવું લાગતું છે કે આ ભ્રષ્ટાચાર કરી જાય છે કે પછી એ લોકો ક્યાં હિસાબે ટાર્ગેટ આપે છે હાલો બધાને. બિલકુલ. બીજું એક છે મારું કહેવાનું કે જે હોસ્પિટલમાં મેડિકલો છે આપણે કોઈ ઓપન કરો એ દવા લોકોનું ફરજિયાત 20% ડિસ્કાઉન્ટ આપવું જોઈએ. 12-20% મળે ને એ લોકો 20% ડિસ્કાઉન્ટ આપતા પૂરા ભાવ જોઈએ છે, એ દર્દીને બહુ માર પડે છે. બિલકુલ. ખૂબ ખૂબ આભાર મિત્રો. શું કરી શકાય હવે આમાં? આપણે બધામાંથી શું રસ્તો? આખું ઈશુદાન ભાઈ, આખું આભ ફાટે ત્યાં ઠીગડું ક્યાં દેવા જોઈએ એના જેવી વાત છે આખી. પણ તમે જે આપણે ડોક્ટર મિતાલીએ જે વાત કરી બહુ મોટી વાત છે, જેમણે સિસ્ટમની વાત કરી. આપણે ત્યાં પ્રોબ્લેમ સિસ્ટમ ફેલ્યોરનો છે. આજે પણ જે સિસ્ટમ થોડી ઘણી જે ચાલે છે એ અંગ્રેજો 1947માં મૂકી ગયા એ ચાલે છે. આપણે આઈએએસ હોય, આઈપીએસ હોય, રેલવે હોય, પોસ્ટ હોય કે ઇવન સરકારની સિસ્ટમ હોય. હું તમને એક બહુ સરસ ઉદાહરણ આપું. મારી બાજુમાં ડોક્ટર બેઠા છે અને પેનલમાં પણ એક વડોદરાના ભાઈ છે. એટલે મારા એક પત્રકાર, વરિષ્ઠ પત્રકાર મિત્ર છે, એમના ફાધર વડોદરામાં રાત્રે 1 વાગે એમને છાતીમાં દુખાવો ઉપડ્યો. લગભગ 89 વર્ષની ઉંમરના છે. વડોદરાના પણ બહુ મોટા યુનિયન લીડર છે. રાત્રે સાહેબ એમના હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલમાં એમને અંદર એન્ટ્રી ના આપી. એમના પોતાના એક સાથી એ પણ ત્યાંના બહુ મોટા યુનિયન લીડર છે, એમને લઈ ગયા હોસ્પિટલમાં. ડોક્ટરે મિતાલીબેન એમને એન્ટ્રી ના આપી કે જાઓ તમે કોરોનાનો પહેલા ટેસ્ટ કરી આવો, તમે જો નેગેટિવ હશે તો જ આવવા દઈશું, નહીં તો નહીં આવી દે. વડોદરાની બહુ જાણીતી હોસ્પિટલ, મોટી પ્રાઇવેટ હોસ્પિટલ છે. ડોક્ટર મિતાલી તમને કહેશો કે મને કાર્ડિયાક એરેસ્ટ થાય તો મારી પરિસ્થિતિ કેવી હોય? ડોક્ટરે દુનિયાના કોઈ પણ દેશમાં, આફ્રિકાના અંધારા ખૂણામાં હોય તો બી સૌથી પહેલા મને ટ્રીટમેન્ટ આપવી જોઈએ. કાર્ડિયાકની બહુ ક્રુશિયલ હોય છે શરૂઆતની 5-10 મિનિટ, એમાં તમે જો પેશન્ટને ટ્રીટમેન્ટ આપો, દવા આપો તો પેશન્ટ બચી જાય. એ વરિષ્ઠ નાગરિક, 89 વર્ષના મોટા મોટા યુનિયન લીડર, દેશના બહુ જ મોટા વરિષ્ઠ પત્રકારના પિતાશ્રી સાહેબ 1/2 કલાક કારમાં પડી રહ્યા અને કારમાં ને કારમાં એ ગુજરી ગયા, પણ ડોક્ટરે હોસ્પિટલ એમને અંદર ના લીધા. આ આપણી સિસ્ટમ છે આપણા દેશની. જ્યારે રાજકોટમાં એક અભય ભારદ્વાજ નામના આપણા રાજ્યસભાના સભ્ય માટે અમદાવાદથી અને સુરતથી ચાર્ટર્ડ પ્લેન કરીને ડોક્ટર મોકલો,
ત્યારે આપણને આનંદ થાય કે ગુજરાત કેટલું એડવાન્સ છે કે કોઈ માણસ માંદો પડે તેને માટે ચાર્ટર્ડ પ્લેનથી ડોક્ટર જાય છે, પણ એ ચાર્ટર્ડ પ્લેનની સર્વિસ ગુજરાતના 6.5 કરોડ નાગરિકો માટે હોવી જોઈએ, નહીં કે કોઈ એક નાગરિક માટે કે એક નેતા માટે. અને એક નાગરિક પણ કારમાં 1.5 કલાક સુધી કાર્ડિયાક એરેકની પરિસ્થિતિમાં મૂંઝાતો મરી ના જવો જોઈએ. તમે કલ્પના કરી શકો 1.5 કલાક સુધી એ કાર્ડિયાક પેશન્ટની પરિસ્થિતિ કેવી થઈ હશે, એને કોઈ એટેન્ડ ના કર્યું, માણસ મરી ગયો જેને આપણે બચાવી શક્યો. સૌથી અગત્યનો પ્રોબ્લેમ આ છે આપણા દેશમાં ઈસુદાનભાઈ, કે આપણે 75 વર્ષથી રાજ તો ચલાવીએ છીએ અલગ અલગ સરકારો, 60 વર્ષ સુધી કોંગ્રેસે ચલાવ્યું, મિશ્ર સરકારે ચલાવ્યું, હવે 6 વર્ષથી બીજેપી એનડીએની સરકાર ચલાવશે, પણ દેશની આ સિસ્ટમ સુધારવાનો કોઈ સરકારે પ્રયત્ન નથી કર્યો. સરકારના પોતપોતાના એજન્ડા હોય છે. આપણે વાત કરીએ હમણાં કે સરકાર પાસે પૈસા નથી, પણ સાવ પૈસા નથી એવું પણ નથી, સવાલ પ્રાયોરિટીનો છે. કેન્દ્ર સરકાર પાસે કોરોના માટે પૈસા નથી, કેન્દ્ર સરકાર માટે જે મજૂરો મરી ગયા રસ્તા ઉપર એના પૈસા કે આંકડા નથી, પણ 20,000 કરોડ રૂપિયા છે નરેન્દ્ર મોદી સરકાર પાસે આ દેશની પાર્લામેન્ટ નવી બનાવવા માટે, જે પાર્લામેન્ટનું એક કાંગરો 75 વર્ષમાં ખર્યો નથી. અને હમણાં સમાચાર આવ્યા કે ટાટા સન્સને 861.9 કરોડ રૂપિયાના ખર્ચે કોન્ટ્રાક્ટ ઓલરેડી આપી દીધો છે નવી પાર્લામેન્ટ બનાવો. બિલકુલ, જે સરકાર પ્રાયોરિટીમાં નક્કી કરવી પડે, જે સરકાર પાસે કોરોનાની પરિસ્થિતિમાં કોરોનાથી લડવા બચવાના કે ચીનના સામે લડવાના સૈનિકો માટે નવા સાધન આપવાના, શિયાળામાં સારા કપડાં આપવાના સૈનિકોને પૈસા નથી, એ સરકાર પાસે 20,000 કરોડ રૂપિયા છે. ગુજરાતમાં રૂપાણી સરકાર પાસે 200 કરોડ રૂપિયા છે વિમાન ચલાવના, પણ તમે કહેશો અમદાવાદના દરેક નાગરિકોનો એક સાથે ફાસ્ટ ટેસ્ટ કરો તો કે અમારી જોડે પૈસા નથી, એના માટે પોલીસોને 1,000 રૂપિયા ઉઘરાવો મોકલશે તમે માસ્ક પહેરે છે કે નહીં. સુનિલભાઈ, અતુલભાઈ જી, જી સર, હવે કોરોનાનો કાળ એટલે આફતનો અવસર બનાવી દીધો છે બંને પક્ષોએ. જોવા જઈએ તો વડોદરા શહેરમાં આવતીકાલે જન્મદિવસ છે પ્રધાનમંત્રી સાહેબનો, ત્યારે અહીંયા નવો નિયમ લાયા છે કે દુકાનની બહાર કચરો રહેશે, કચરો પડ્યો હશે તો 200 રૂપિયાનો દંડ કરવામાં આવશે. એટલે પૈસા બનાવવાનું, પૈસા છાપવાનું પ્રધાનમંત્રીના જન્મદિવસે પણ આ લોકોએ શોધી કાઢ્યું છે કે એક સપ્તાહ દરમિયાન આ કાર્યવાહી ચાલશે. એટલે સત્તામાં બેઠેલા સત્તા લાલચુ, પૈસા લાલચુઓ ને વ્યવસ્થિત રીતે ષડયંત્ર રચીને જનતા પાસે કઈ રીતે નાણાં ઉઘરાવાય તેવું કૃત્ય કરી રહ્યા છે. બીજી બાજુ હાલમાં જોયા છે વડોદરા શહેરની અંદર મહિલાઓ માટે 10,000ની લોન આવી છે. સવારથી મહિલાઓ લાઇનમાં લાગી જાય છે. આ મહિલાઓ સોશિયલ ડિસ્ટન્સ જાળવતી નથી ત્યારે આ સત્તામાં બેઠેલા સત્તાધીશો, વિપક્ષના લોકો કેમ ત્યાં જઈને આ તેતરો ત્યાં જઈને લોકોને છૂટા ઊભા રાખવાનો પ્રયત્ન નથી કરતા. ફક્ત એમના નેતા આવે ત્યારે ટોળા ટોળા ઉમટી જાય છે, પરંતુ હાલમાં જે કોરોના કાળ છે, સોશિયલ ડિસ્ટન્સ જાળવણી, ત્યારે ત્યાં જઈને કેમ સેવા નથી આપતા? આ એક ચૂંટણીનો માહોલ હોય ત્યારે આ સત્તા લાલચુઓ, આ વિપક્ષ, આ તમામ આફતના અવસર બનાવવામાં લાગી ગયા છે. કહી શકાય કે આવતીકાલે જે પ્રધાનમંત્રીનો જન્મદિવસ ઉજવવાની તૈયારીમાં જો વૃક્ષારોપણ બાબતે આટલી બધી કાર્યવાહી થઈ રહી છે, હવે સીધી બાબત એ છે કે જનતાએ જાગવું પડશે અને આ સત્તામાં બેઠેલા, વિપક્ષમાં બેઠેલા આ નોકરો અને સેવકોને અમે જણાવી દઈએ છે, આપ પણ દરરોજ જણાવો છો કે કર્મનું ફળ અહીંયા ભોગવાનું છે, આજે નહીં તો કાલે, તમે નહીં તો તમારા બાળકોએ ક્યારે ને ક્યારે આ ફળ ભોગવવાનું છે. એટલે સત્તામાં બેઠેલા લાલચુઓ, જે બુચેસિયા કહીએ છીએ, આ બુચેસિયાઓને હવે જાગવાનું છે અને જનતાએ તો ખાસ જાગવાનું છે. કારણ કે બિલકુલ 70 વર્ષ 7 વર્ષ આ બધું સાંભળીને જનતાને કશું નથી મળ્યું. જનતા બિચારી ભળી બોળી લાચાર મતદાન કરીને જતી રહે છે અને એ સમયે જનતા પણ જે ભજીયા ભૂસા દારૂ પડીકા જે લે છે એ પણ હવે બંધ કરવું જોઈએ અને સોશિયલ ડિસ્ટન્સ જાળવીને અત્યારે કોરોના કાળમાં રહેવું જોઈએ, માસ્ક પહેરવું જોઈએ. સરકારના નિયમોને અમે ઘોડીને કોઈ પીવા તૈયાર નથી, જનતા પણ પીવા તૈયાર નથી, પરંતુ ખોટી રીતે દુકાનમાં જઈને તમે માસ્ક ન પહેર્યો, એક જણ બેઠો હોય માસ્ક ના પહેરીને 1,000 રૂપિયા લેલો, હવે પ્રધાનમંત્રીનો જન્મદિવસ હોય ત્યારે આ 200 રૂપિયા તમે દંડ ઉઘરાવવાની વાત કઈ રીતનું છે? તમે પ્રધાનમંત્રીનો જન્મદિવસ છે, લોકોને ખુશ રાખો, આપણે મોહરમ સહિતના જે તહેવારો છે ન કર્યા, જનતાએ દાન પણ ખોબલે ખોબલે કર્યું, બધું બનતું હતું આપણે કર્યું, પણ સામે
હું વારંવાર કહેતો હોઉં છું, કાયદા તો કે લંડનમાં છે આવું કાયદો, એટલે આપણે હોવું જોઈએ. ફેસિલિટી તો પાકિસ્તાનમાં આપે છે એના કરતાં સારી આપી છે. અરે વાહ, તમે કાયદાઓ લંડન જેવા કરો અને ફેસિલિટી પાકિસ્તાન જેવી, અરે વાહ. અને તમારા માટે બાજુ તમે વિચાર કરો, આ ગરીબ દેશના નેતાઓ જે લક્ઝરી ભોગવી રહ્યા છે, આપણે ખરેખર એ ગાંધીજીએ ધોતી શું કામ પહેરી સાહેબ? એક બહેનને એક કપડામાં વીંટાળેલી જોઈને શૂટ બુટ ઉતારી દીધું હતું એ મોહનચંદ કરમચંદ ગાંધી, એટલા માટે મહાત્મા કહેવાનો છે મોહનદાસ કરમચંદ ગાંધી. તમે વિચાર કરો કે સરદાર વલ્લભભાઈ પટેલ 562 રાજ્યવાળા એક કરે 10% કમિશન લેતો હોય, એના દીકરાઓને દીકરાઓના પેઢીઓને કરી નાખે, એનું નામ ન રહે. આજે સરદારને યાદ કરવા પડે છે. અને એણે એના ખાતામાં રૂપિયા નહોતા, 271 ની આસપાસ રૂપિયા હતા. આ આપણી વિરાસત છે સાહેબ, આ આપણા નેતાઓ હતા, આ આપણા સેવકો હતા. અને તમે દર 15 દિવસે ગાડીઓ બદલો અને પછી કયો કાયદો પાલન કરજો તમે, એમ અમે જ કરીએ ના, તમે જલસા કરો. વિરામ બાદ આવી વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે. હવે મનરભાઈ ને ભાનુભાઈ બેનો ટર્ન રહ્યો છે સંક્ષિપ્તમાં. જી ભાનુભાઈ, શું કરી શકાય? સો ટકા સુદનભાઈ, જે રીતે રાજ્યમાં પોલીસનું એક જ્યાં જ્યાં ફરિયાદો મળી છે ત્યાં તે એક્શનો લેવાના છે. એમણે જ્યાં જ્યાં પીઆઈથી માંડી પીઆઈસી માંડી કોન્સ્ટેબલોને જ્યાં જરૂર લાગે જેની માટે ત્રાસ ગુજાર્યો છે એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બીજી મહત્વની વાત અતુલભાઈએ કહી હોય કે કાલે વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે અને એના જન્મદિવસમાં આમ થાય તેમ થાય, પણ કાલનો હું તમને કહું ઐતિહાસિક દિવસ છે. આવતીકાલે આખા દેશમાં બ્લડ ડોનર્સ કેમ્પો યોજીને દર્દીઓ માટે બ્લડ એકઠું કરવામાં આવવાનું છે. મારા જિલ્લાની વાત કરી તો પોતે હાથ જગ્યાએ 500 કેક આપીને સ્વાગત કરવાના છે, પરંતુ સોશિયલ ડિસ્ટન્સ જાળવવાનું છે. આખા દેશમાં કેક અમે ખુદ કાપવાના છે આવતીકાલે, પ્રધાનમંત્રી અમારા પણ છે ના. 100% સોશિયલ ડિસ્ટન્સ જાળવીને 100% આ દવાખાનાને લોહીની કેક છે, ભારતના લોહીની જરૂરિયાત છે, એની અપીલને માન આપીને અને આખા રાજ્યમાં જ્યારે આ લોહી મૂલ્યો કોણ માને છે અને દર્દીઓને દવા રોજ કહી રહ્યા છે કોણ માને છે? પ્રધાનમંત્રીએ કીધું સોશિયલ ડિસ્ટન્સ જાળવો, પ્રધાનમંત્રીએ કીધું માસ્ક પહેરો, કોણ પહેરે, કઈ પાર્ટી લોકો પહેરે છે? પ્રધાનમંત્રી જે કહી રહ્યા છે એને 100% તમે જોઈ લીજો. ખાલી કેક કાલે વૃક્ષારોપણ કરવું, કાલે તમે જોઈ લીજો સોશિયલ ડિસ્ટન્સ થી આ કોઈ આખા દેશમાં પક્ષ કરી શકે તો ભાજપ જ કરી શકે, ભાજપ સિવાય કોઈ કરી ન શકે આ કામ. એવું કામ સેવાનું કામ છે અને એ સેવા અને કારણે આ રાજ્યમાં 6-6 વખત તો ભારતીય જનતા પાર્ટીની સરકાર ચૂંટાતી હોય. તમે ગમે એટલું કહો પણ સેવાનું કઈક બીજો જવાબ પાછું તો લ્યો કે ભાઈ આ કેટલું કામ કરે છે, કેટલી દિન રાત બધા મથે, બિલકુલ 18-18 કલાક નરેન્દ્રભાઈ કામ કરતા હોય, વિજયભાઈ રૂપાણી પણ આ રાજ્યમાં એટલી એક એક વર્ગ માટે કામ કરતો હોય. ઓકે ભાનુભાઈ, ભાનુભાઈ તમને પ્રજાએ જે ચુકાદો આપ્યો છે રાજ્યમાં અને કેન્દ્રમાં પણ એ 365 દિવસની સેવાનો આપ્યો છે. સેવા એક અઠવાડિયાની ના હોય, 365 દિવસ તમે સેવા કરો પ્રજાની, પ્રજાને લૂંટો નહીં. 1000 રૂપિયા 500 રૂપિયા 200 રૂપિયા આ બધું લૂંટફાટ બંધ કરો, એ જ મોટી સેવા છે. પણ મેં કહ્યું વૃક્ષારોપણ આખું ચોમાસું કરો, વૃક્ષારોપણ એક અઠવાડિયાનો કાર્યક્રમ ના હોય, બ્લડ ડોનેશન આખું વર્ષ જરૂર છે. હું પોતે બ્લડ ડોનેશન માં આવીશ બ્લડ આપવા. આજે આ શહેર ને સુરક્ષિત રાખવાની જવાબદારી છે આ કાબિલ હાથોમાં. અને જ્યારે વાત આવે એમની સુરક્ષાની તો જવાબદારી અમારી. જે કરે સૌની રક્ષા, હાઇજેનિક્સ કરે એમની સુરક્ષા. 99.9% જર્મ પ્રોટેક્શન સાથે નવું વિપ્રો હાઇજેનિક્સ સોપ, હેન્ડ વોશ, હેન્ડ સેનિટાઇઝર.
विप्रो हाइजेनिक्स, मात्र सुरक्षा नहीं सुपर रक्षा। तो जर्म से प्रोटेक्शन के लिए दिया था नया डेटॉल, ये प्रोटेक्ट करे 99.99% जर्म से, इंक्लूडिंग वायरस एंड बैक्टीरिया, और दे क्रीमी लादर। डेटॉल को बेस्ट एवर कहने के सबके अपने अपने रीजंस हैं, आपका क्या है? डेटॉल, बी 100% श्योर। डॉक्टर, इमरजेंसी। फरीद जय रहो छे डॉक्टर, निभावा जवाबदारी देश ने बीमारियों थी सुरक्षित राखवानी। अने जारे वात आवे एमनी सुरक्षानी तो जवाबदारी अमारी। जे करे सौनी रक्षा, हाइजीनिक्स करे एमनी सुरक्षा। 99.9% जर्म प्रोटेक्शन साथे नवु विप्रो हाइजीनिक्स सोप, हैंड वॉश, हैंड सैनिटाइजर। विप्रो हाइजीनिक्स, मात्र सुरक्षा नहीं सुपर रक्षा। Need to go to the salon. But isn't it risky? अपने सैलों को घर ले आओ. Wheat cold wax strips. The future of waxing. It's cool gel wax. Grips the hair, not the skin. For salon smooth finish at home. Get up to 28 days of smoothness with the future of waxing. Bye bye salon. सारो डांस करी ले छे, स्टूडेंट छे। मम्मी ठीक मम्मी छे। हळदर अने चंदन ना गुण समावे संतु, त्वचा कई कोर निखारे। गर्ल्स मळो, मम्मी ने नवी स्टूडेंट। दो पुराने बाथरूम ऐसा करेंगे साफ पुराने तरीके से, और इसे आप एक ऑलराउंड से महंगे डिटर्जेंट से घिसा, फिर भी यहाँ पीलापन, यहाँ 10 गुना ज्यादा साफ, यहाँ काई, छिपे हुए वायरस और जर्म। हार्पिक मारे 99.9% जर्म और COVID-19 वाले कोरोना वायरस को। आपके बाथरूम का ऑलराउंडर हार्पिक बाथरूम क्लीनर, नया बाथरूम मुबारक हो। नवो संतोर एलो फ्रेश, लिंबू अने एलोवेरा थी बनेलो, जे चिकाश दूर करे अने त्वचा ने आपे निखार, जेथी आप रहो फ्रेश अने देखाओ युवान हमेशा। नवो संतोर एलो फ्रेश, रहो फ्रेश, देखाओ युवान। जब खुजली हाथ से बाहर निकल जाए, इजगार्ड काम आए, तब इनाफिन चार गुना तेजी से इन्फेक्शन मिटाए और मेंथॉल ठंडक पहुंचाए। इजगार्ड लगाओ, खुजली मिटाओ। आज यह शहर ने सुरक्षित रखवानी जवाबदारी छे, आप काबिल हाथों में। અને જ્યારે વાત આવે એમની સુરક્ષાની તો જવાબદારી અમારી। જે કરે સૌની રક્ષા, હાઇજેનિક્સ કરે એમની સુરક્ષા। 99.9% જર્મ પ્રોટેક્શન સાથે નવું વિપ્રો હાઇજેનિક્સ સોપ, હેન્ડ વોશ, હેન્ડ સેનિટાઇઝર। વિપ્રો હાઇજેનિક્સ, માત્ર સુરક્ષા નહીં સુપર રક્ષા। दो पुराने बाथरूम ऐसा करेंगे साफ पुराने तरीके से, और इसे आप एक ऑलराउंड से महंगे डिटर्जेंट से घिसा, फिर भी यहाँ पीलापन, यहाँ 10 गुना ज्यादा साफ, यहाँ काई, छिपे हुए वायरस और जर्म। हार्पिक मारे 99.9% जर्म और COVID-19 वाले कोरोना वायरस को। आपके बाथरूम का ऑलराउंडर हार्पिक बाथरूम क्लीनर, नया बाथरूम मुबारक हो। एक छोटा पैकेट। नाम बोल नित्या, तुम्हारा नाम शू छे? बड़ा पैकेट। જેટલી અંદરથી સ્ટ્રોંગ તમે તેને બનાવો છો, હવે એટલી જ અંદરથી સ્ટ્રોંગ બનશે તેની સ્માઇલ। નવા કોલગેટ સ્ટ્રોંગ ટીથની સાથે, જેમાં છે અમીનો શક્તિ, આ દાંતનું નેચરલ કેલ્શિયમ વધારવામાં મદદ કરે અને તેને બનાવે અંદરથી સ્ટ્રોંગ। સારો ડાન્સ કરી લે છે, સ્ટુડન્ટ છે। મમ્મી ઠીક મમ્મી છે। હળદર અને ચંદન ના ગુણ સમાવે
ઓફિશિયલી અને આજે 16 સપ્ટેમ્બર એટલે એક્ઝેક્ટ 5 મહિના ને 1 દિવસ થયો 3259 લોકોના મૃત્યુ થયા આપણા ગુજરાતીઓના અને 1,17,709 કેસ છે. મને આ જે પીરિયડ જે 15-4 હતો ને ઈશુભાઈ, એ સમય પહેલા થાળી ટોકરી એ બધું વગાડ્યું, મીણબત્તી કરી ચાલુ, અને 60 લેમ્પ ચાલતો હતો, ફર્સ્ટ ક્લાસ મજાનું ઘરમાં અજવાળું હતું, અને તમે કીધું કે મીણબત્તી ચાલુ કરો, એટલે એ આ ટાઈપનું કર્યું હતું, એટલે પ્રકાશ લાવવાનો પ્રયત્ન આવો કર્યો હતો. આજની તારીખે સાયન્ટિફિકલી આપણે યુગમાં જીવીએ છીએ. આ દેશના વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટી આ દેશને બતાવવું પડે કે આ પ્રયોગ કરવા પાછળનું રહસ્ય શું હતું અને એના ફાયદા ક્યાં લીધા. વાત એ નથી, જ્યારે દેશને તમે દિશા સૂચન કરો છો અને એ સાયન્ટિફિકલી વર્કની અંદર તમે ડિજિટલ ઇન્ડિયાની અંદર જુઓ છો, તમે મહાસત્તા 5 પૈકીની મહાસત્તામાં તમારું ઇન્ડિયાનું નામ મૂકવા જાઓ છો, ત્યારે તાળી પાડે, થાળી વગાડે અને મીણબત્તી કરવાથી આ રાષ્ટ્રનું કઈ જગ્યાએ ભલું થયું, પર્ટિક્યુલર કોરોનામાં. અને આ કેસોની સંખ્યા એટલી બધી વધી કે આજે એક આપણે સૌને બોલવું પડે કે ગુજરાતની પ્રત્યે કરુણાની જરૂર છે. આ કરુણા વરસાવવાનો સમય છે. એ જગ્યાએ તમે તમારા અખતરાને, નટખટી અખતરાઓને કોયડા ઉપરી અને ગુજરાતની જનતાને પીચાવવાનું કામ કર્યું અને આજે એને ધંધો બનાવ્યો, અને પછી તમે એમ બોલો છો કે અમે અવસરમાં પરણાવ્યા. આ અવસર તમે લોકો પરણાવી દીધો, એનું કારણ છે ગુજરાતની જનતાને. મારી સરકારને એક નમ્ર નિવેદનને વિનંતી છે કે ગુજરાતની જનતાને તમે જે હાવ પેદા કર્યો છે કોરોના નામે, ઈશુભાઈ, એ જે દર્દીને અને જનતાનો જે હાવ છે, આજે કોરોના શબ્દથી આજે ટેસ્ટિંગ કરાવવા કોઈ તૈયાર નથી, કારણ કે એ લોકોને ડોક્ટરોની સામે એને અનુભવ એવા થાય છે. કંઈ ને કંઈ પરિસ્થિતિ એવી છે કે હું સરકારને કહું છું, તમે કંઈક એવું અઠવાડિયું પખવાડિયું બનાવો અને લોકોના મનમાંથી કોરોનાનો સરકાર તરફથી જે હાવ છે એ દૂર થાય, ડોક્ટરને પણ અને ઓરડ જે આની અંદર તંત્રમાં સંકળાયેલા લોકો છે એની વચ્ચે નજીક લાવવાનો એક સેતુ બનવાનો સરકારે પ્રયત્ન કરો. આ મારું સકારાત્મક તમારી પાસે સરકારને સૂચન છે, એ સૂચનને લઈને સરકાર કંઈ ને કંઈ કરે. બાકી આ જે ફિગરો વધી રહ્યા છે, જે પરિસ્થિતિ થાય છે, અને જો તમે ખરેખર ધંધો બનાવ્યો જ હોય તો પછી તમારું માનવાનું નથી, એ પાકી વાત છે. ઓકે, સમયનો અભાવ છે એટલે ભાનુભાઈ, મનરભાઈ, મિતાલીબેન, ધીમતભાઈ અને અતુલભાઈ, ખૂબ ખૂબ સૌનો આભાર. દર્શક મિત્રો જોડાયા, ન જોડાઈ શકે એમનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે હંમેશા એક એવો પ્રયાસ કરતા હોઈએ છીએ કે જેનાથી ઊંઘતું તંત્ર થોડુંક દોડતું થાય. આમાં હું વારંવાર કહું છું, આજે પણ કહું છું કે કોઈ વ્યક્તિગત, કોઈ પાર્ટી, કોઈ આ એ આપણો ઉદ્દેશ્ય હોઈ પણ ન શકે અને મનમાં પણ ન હોઈ શકે. આપણું ઉદ્દેશ્ય માત્ર એટલું છે, જનતાનું ભલું થાય, આમ આદમીનું ભલું થાય. એ પછી કોઈ પણ કાર્યકર્તા હોય, કોઈ પણ નાગરિક હોય, ભારતીય નાગરિક અને ગુજરાતી નાગરિકનું ભલું થાય. ભલું થાય માટે કોઈએ ઢંઢોળવું પડશે, કોઈએ સત્ય કહેવું પડશે, કોઈએ બિયોન્ડ ધ લાઇન જઈને ગાળો ખાવાની તૈયારી રાખીને પણ એક સચ્ચાઈ કોકને કહેવી પડશે. અને એ સચ્ચાઈ જો આજે નહીં કહેશું આપણે, તો આ તંત્ર નિર્ભર તંત્ર નેતાઓને મિસગાઈડ કરશે, નેતાઓ મિસગાઈડ થશે, અને અલ્ટિમેટલી ભોગવવું કોને પડે? આમ જનતાને ભોગવવું પડે છે. એટલા માટે આ બહુ જરૂરી છે, એટલે ખૂબ પોઝિટિવલી ચર્ચા લેજો. હું ભાજપ કોંગ્રેસના નેતાઓ, અધિકારીઓ, આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓને પણ વિનંતી કરું છું કે આવી ડિબેટોને પોઝિટિવ લઈ એના પોઈન્ટ આઉટ કરી અને શું નિરાકરણ લાવી શકાય, શું વધારે સારું બેટર આપણે કરી શકીએ ગુજરાતમાં. તમારા માટે ફાયદો છે, તમે સારું કરશો તો હું અભિનંદન આપીશ, વીટીવી અભિનંદન આપશે, અને અલ્ટિમેટલી અભિનંદન એટલા માટે આપીએ છીએ કે કંઈક વધુ તમને પ્રોત્સાહન મળે. આ 1500 રૂપિયા કર્યા તો સારી વાત છે, તો અભિનંદન આપ્યા. રામા દર્શક મિત્રો, ફરીથી આપનું સ્વાગત છે. મનરભાઈ, ઈશુભાઈ, મારે થોડાક ફિગર આપવા છે મારી થોડીક મિનિટમાં તે, કે 15-4 એટલે કે 15 એપ્રિલે ગુજરાતની અંદર 33 મૃત્યુ ગુજરાતમાં થયા હતા, અને ત્યારે આપણા કેસની સંખ્યા 766 હતી ઓફિશિયલી, અને આજે 16 સપ્ટેમ્બર એટલે એક્ઝેક્ટ 5 મહિનાને 1 દિવસ થયો, 3259 લોકોના મૃત્યુ થયા આપણા ગુજરાતીઓના, અને 1,17,709 કેસ છે. મને આ જે પીરિયડ જે 15-4 હતો ને ઈશુભાઈ, એ સમય પહેલા થાળી ટોકરી
એ બધું વગાડ્યું, મીણબત્તી કરી ચાલુ, અને 60 નો લેમ્પ ચાલતો હતો, ફર્સ્ટ ક્લાસ મજાનું ઘરમાં અજવાળું હતું, અને તમે કીધું કે મીણબત્તી ચાલુ કરો, એટલે એ આ ટાઈપનું કર્યું હતું, એટલે પ્રકાશ લાવવાનો પ્રયત્ન આવો કર્યો હતો. આજની તારીખે સાયન્ટિફિકલી આપણે યુગમાં જીવીએ છીએ. આ દેશના વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટી આ દેશને બતાવવું પડે કે આ પ્રયોગ કરવા પાછળનું રહસ્ય શું હતું અને એના ફાયદા ક્યાં લીધા. વાત એ નથી, જ્યારે દેશને તમે દિશા સૂચન કરો છો અને એ સાયન્ટિફિકલી વર્કની અંદર તમે ડિજિટલ ઇન્ડિયાની અંદર જુઓ છો, તમે મહાસત્તા 5 પૈકીની મહાસત્તામાં તમારું ઇન્ડિયાનું નામ મૂકવા જાઓ છો, ત્યારે તાળી પાડે, થાળી વગાડે અને મીણબત્તી કરવાથી આ રાષ્ટ્રનું કઈ જગ્યાએ ભલું થયું, પર્ટિક્યુલર કોરોનામાં. અને આ કેસોની સંખ્યા એટલી બધી વધી કે આજે એક આપણે સૌને બોલવું પડે કે ગુજરાતની પ્રત્યેક કરુણાની જરૂર છે. આ કરુણા વરસાવવાનો સમય છે. એ જગ્યાએ તમે તમારા અખતરાને, નટખટી અખતરાઓને કોયડા ઉપરી અને ગુજરાતની જનતાને પીચાવવાનું કામ કર્યું અને આજે એને ધંધો બનાવ્યો, અને પછી તમે એમ બોલો છો કે અમે અવસરમાં પરણાવ્યા. આ અવસર તમે લોકો પરણાવી દીધો, એનું કારણ છે ગુજરાતની જનતાને. મારી સરકારને એક નમ્ર નિવેદનને વિનંતી છે કે ગુજરાતની જનતાને તમે જે હાવ પેદા કર્યો છે કોરોના નામે, ઈશુભાઈ, એ જે દર્દીને અને જનતાનો જે હાવ છે, આજે કોરોના શબ્દથી આજે ટેસ્ટિંગ કરાવવા કોઈ તૈયાર નથી, કારણ કે એ લોકોને ડોક્ટરોની સામે એને અનુભવ એવા થાય છે. કંઈ ને કંઈ પરિસ્થિતિ એવી છે કે હું સરકારને કહું છું, તમે કંઈક એવું અઠવાડિયું પખવાડિયું બનાવો અને લોકોના મનમાંથી કોરોનાનો સરકાર તરફથી જે હાવ છે એ દૂર થાય. ડોક્ટરને પણ અને ઓરડ જે આની અંદર તંત્રમાં સંકળાયેલા લોકો છે એની વચ્ચે નજીક લાવવાનો, એક સેતુ બનવાનો સરકારે પ્રયત્ન કરો. આ મારું સકારાત્મક તમારી પાસે સરકારને સૂચન છે, એ સૂચનને લઈને સરકાર કંઈ ને કંઈ કરે. બાકી આ જે ફિગરો વધી રહ્યા છે, જે પરિસ્થિતિ થાય છે, અને જો તમે ખરેખર ધંધો બનાવ્યો જ હોય તો પછી તમે અમારું માનવાનું નથી, એ પાકી વાત છે. ઓકે, સમયનો અભાવ છે એટલે ભાનુભાઈ, મનરભાઈ, મિતાલીબેન, ધીમતભાઈ અને અતુલભાઈ, ખૂબ ખૂબ સૌનો આભાર. દર્શક મિત્રો જોડાયા, ન જોડાઈ શકે એમનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે હંમેશા એક એવો પ્રયાસ કરતા હોઈએ છીએ કે જેનાથી ઊંઘતું તંત્ર થોડુંક દોડતું થાય. આમાં હું વારંવાર કહું છું, આજે પણ કહું છું કે કોઈ વ્યક્તિગત, કોઈ પાર્ટી, કોઈ આ એ આપણો ઉદ્દેશ્ય હોઈ પણ ન શકે અને મનમાં પણ ન હોઈ શકે. આપણું ઉદ્દેશ્ય માત્ર એટલું છે, જનતાનું ભલું થાય, આમ આદમીનું ભલું થાય. એ પછી કોઈ પણ કાર્યકર્તા હોય, કોઈ પણ નાગરિક હોય, ભારતીય નાગરિક અને ગુજરાતી નાગરિકનું ભલું થાય. ભલું થાય માટે કોઈએ ઢંઢોળવું પડશે, કોઈએ સત્ય કહેવું પડશે, કોઈએ બિયોન્ડ ધ લાઇન જઈને ગાળો ખાવાની તૈયારી રાખીને પણ એક સચ્ચાઈ કોકને કહેવી પડશે. અને એ સચ્ચાઈ જો આજે નહીં કહેશું આપણે, તો આ તંત્ર નિર્ભર તંત્ર નેતાઓને મિસગાઈડ કરશે, નેતાઓ મિસગાઈડ થશે, અને અલ્ટિમેટલી ભોગવવું કોને પડે? આમ જનતાને ભોગવવું પડે છે. એટલા માટે આ બહુ જરૂરી છે, એટલે ખૂબ પોઝિટિવલી ચર્ચા લેજો. હું ભાજપ કોંગ્રેસના નેતાઓ, અધિકારીઓ, આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓને પણ વિનંતી કરું છું કે આવી ડિબેટોને પોઝિટિવ લઈ એના પોઈન્ટ આઉટ કરી અને શું નિરાકરણ લાવી શકાય, શું વધારે સારું બેટર આપણે કરી શકીએ ગુજરાતમાં. તમારા માટે ફાયદો છે, તમે સારું કરશો તો હું અભિનંદન આપીશ, વીટીવી અભિનંદન આપશે, અને અલ્ટિમેટલી અભિનંદન એટલા માટે આપીએ છીએ કે કંઈક વધુ તમને પ્રોત્સાહન મળે. આ 1500 રૂપિયા કર્યા તો સારી વાત છે, તો અભિનંદન આપ્યા. અલ્ટિમેટલી આપણો ઉદ્દેશ્ય આપણા ગુજરાતીઓને હેરાન કરવાના, એટલે ચાયવાળા ઉપર તમારો વીરતા, સુરવીરતા દેખાડવાની જરૂર નથી, તમારા નેતા ઉપર દેખાડો, પહેલી વસ્તુ. અને પોલીસવાળાને મારી અપીલ છે કે તમને ભલે લોકોએ 1000 રૂપિયા કીધું, તમે તો કરુણાના સાગર છોડે, તમે માસ્ક લઈ લો, તમે માસ્ક લઈને. અને અમે 5 બુટલેગરો પાસેથી, અમે જ્યારે રેલીઓ હોય છે ત્યારે આપણે ઉઘરાણા કરતા હોઈએ, મને સાંભળ્યું છે, આપણે બહુ ખબર નથી, તો એ કરીને માસ્ક વેચો. પણ આ દિવસ, આ સમય એવો છે કે ગરીબોને લૂંટવાનો બંધ કરો, આમ આદમી મધ્યમ વર્ગને લૂંટવાનો બંધ કરો. ઓડીવાળા જોડેથી 5000 લઈ લેજો, કોઈ વાંધો નથી. આજે બસ આટલું જ, આવતીકાલે ફરીથી મળીશું. વધુ સમાચાર તમે જુઓ.